नमो वितरागाय, नमो वितरागाय, नमो अरिहंताणं, नमो अरिहंताणं, नमो सिद्धाणं, नमो सिद्धाणं, नमो आयरियाणं, नमो आयरियाणं, नमो वज्जायाणं, नमो वश्यायाणं, नमो लोये सव साहुणं, नमो लोये सव साहुणं, एषो पंचन मुक्कारो, एषो पंचन मुक्कारो, सव पाव पणासनो, सव पाव पणासनो, मंगलानं च सवेसिं, मंगलानं च सर्वेसिं, परमं हवै मंगलम, परमं हवै मंगलम, ओम नमो भगवते वासुदेवाय, ओम नमो भगवते वासुदेवाय, ओम नमः शिवाय, ओम नमः शिवाय, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय जय सच्चिदानंद अग्नाने बंधेला चितरेला चोपड़ा, अग्नाने बंधेला चितरेला चोपड़ा, गत जन्मो सिक्के दावो जो आजे, गत जन्मो सिक्के दावो जो आजे, कड़वा शो मीठा शो भोगवे ज छुटको, कड़वा शो मीठा शो भोगवे ज छुटको, कड़वू अण गम तू गड़पाण गम तू, कड़वू अण गम तू गड़पाण गम तू, अग्नाने बंधेला चितरेला चोपड़ा, अग्नाने बंधेला चितरेला चोपड़ा, अंदर नांकोड़ा राग द्वेष रूपी, अंदर नांकोड़ा राग द्वेष रूपी, जानी जो आती सब जड़ से, जानी जो आती ही सब जड़ से, लेना या देना खाता वही जो, लेना या देना खाता वही जो, नथी चुकवायू देख ले म कर से, नथी चुकवायू देख ले म कर से, अंदर घुचवे ते अण सामा जन छे, अंदर घुचवे ते अण सामा जन छे, लेना वाला तो पकड़ से रात्रे, लेना वाला तो पकड़ से रात्रे, आपनो छे तेज आपनो रहसे, आपनो छे तेज आपनो रहसे, नथी जे आप पाणु उद्गल जासे, नथी जे आपाणु उद्गल जासे,
अगना ने बंदेला चितरेला चोपड़ा अगना ने बंदेला चितरेला चोपड़ा फाइलो नो संभावे निकाल करवा थी फाइलो नो संभावे निकाल करवा थी करम रूपी फाचर निकल से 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 अपने शुद्ध आत्मा सामे शुद्ध आत्मा अपने शुद्ध आत्मा सामे शुद्ध आत्मा वच्चे ना पुद्गल निर्जरता खर्षे वच्चे ना पुद्गल निर्जरता खर्षे फाइलो ना आव्या पहला नक्की कर फाइलो ना आव्या पहला नक्की कर चोखा निकाले मही पड़ से रागे चोखा निकाले मही पड़ से रागे राग द्वेष वीना संभावे जोताज राग द्वेष वीना संभावे जोताज अंदर परिणाम अचड़ न वागे अंदर परिणाम अचड़ न वागे अगना ने बंदेला चितरेला चोपड़ा अगना ने बंदेला चितरेला चोपड़ा आत्मा मा साचू सुख छे जाने आत्मा मा साचू सुख छे जाने कड़वा मीठा मा संभाव सहजे कड़वा मीठा मा संभाव सहजे शुद्ध आत्मा ने निकटवर्ती शुद्ध आत्मा ने निकटवर्ती व्यवहार वितराग चारित्र छेते व्यवहारे वितराग चारित्र छेते अगना ने बंदेला चितरेला चोपड़ा अगना ने बंदेला चितरेला चोपड़ा गत जन्मो सिक्के दावो जो आजे गत जन्मो सिक्के दावो जो आजे कड़वा शो मीठा शो भोगवे ज छुटको कड़वा शो मीठा शो भोगवे ज छुटको कड़वो अण गम तू गड़पाण गम तू कड़वो अण गम तू गड़पाण गम तू अगना ने बंदेला चितरेला चोपड़ा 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 जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद जय सच्चिदानंद।
दादा के जी हमारो एक शब्द जो समझी जाए तो सीधा मोक्ष जाए। एब्सोल्युटली। એટલે કવિરાજના પદોમાં કોઈ ને કોઈ દાદાની એક કોઈ સિદ્ધાંત જબરજસ્ત ઠો સિદ્ધાંત આખો અંદર મુકાયેલો હોય છે સેજા સેજ એ પકડાઈ ગયો તો પછી આમ થઈ ગયું બહુ સરસ છે વેરી ગુડ આપણે શુદ્ધાત્મા સામે શુદ્ધાત્મા વચ્ચેના પૂતગલ નિર્જરતા કરશે કરેક્ટ આ વાક્ય ભી પકડી રાખે ને વાત સાચી છે તો ભી કામ થઈ કરેક્ટ શુદ્ધાત્મા પદ કાયમી છે પૂતગલ કાયમનું નથી જવાનું જ છે ગઈકાલના પદમાં ભી સેમ પેરિટી હતી એ વાત આજે આ પદમાં ભી સેમ પેરિટી છે અલગ એંગલ થી છે ખાલી કરેક્ટ કરેક્ટ શબ્દ તો આપણને લાભ આપે છે સમજણ પાડે છે પણ એક આ રાગનું પણ એક હોય છે ને તેની ઇફેક્ટ જબરજસ્ત આપે બહુ ફેન્ટાસ્ટિક છે અને આ જે છે અજ્ઞાને બંધેલા ચિત્રેલા ચોપડા ગત જન્મો એટલે લાસ્ટ બર્થ નહીં પણ લાસ્ટ બર્થ માં જેટલું બધું કેરી ફોરવર્ડ કરેલું હતું કે ટોટલ એ ટોટલ બેલેન્સ શીટ આખી કેરી ફોરવર્ડ થયેલી છે એમાંથી જે બેલેન્સ આવ્યું એ કેરી ફોરવર્ડ થઈને અત્યારના આવ્યું છે એટલે નેટ બેલેન્સ કે ને એવી રીતે યસ યસ પણ નેટ બેલેન્સ છે એ લાસ્ટ બર્થ નું નથી એના આગળનું બી બધું એમાં કેરી ફોરવર્ડ થયેલું છે એમાં એક બહુ સરસ સમજણ આપી છે વ્યવસ્થિત જે છે ને તે લાઈફ ટુ લાઈફ હોય છે આમાં એટલે જે શું કે જેને પરિણામ નથી આપ્યા ને એ બધા આગળ ફોરવર્ડ થઈ જાય છે કરેક્ટ કરેક્ટ તો એડ થાય છે પણ એમાં રહી ગયેલું આખું કેરી ફોરવર્ડ થઈ જાય છે એબ્સોલ્યુટલી બહુ જબરજસ્ત છે એટલે એક જ ભાવ જો સચવાઈ ગયો ને એક જ ભાવ એમાં ફાઇનલી જવાબમાં એમ કીધું છે એક કલાક સચવાઈ ગયો ને એક કલાક તો સીધા સીધા ક્ષેત્ર પણ એક કલાક માટે બહુ રખડવું પડે છે અનંત જન્મનું અજ્ઞાન પડેલું છે ને મય જ્ઞાન આપણને આ ભાવમાં પ્રાપ્ત થયું વાત સાચી એટલે આમાં એક વસ્તુ બહુ સરસ આવે છે કે શુદ્ધાત્માની જે અનંત આનંદ શક્તિ છે તેનું પ્રમાણ શું તો કે એક કલાકમાં અનંત અવતારનો આખો ઉકેલ આવી જાય છે એ શક્તિ પોતે પોતાની આખી ખુલ્લી થાય છે આત્મા તો આત્મા જ છે આત્મા તો આત્મા જ છે પણ એ આખું ભેગું થતા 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 એક કલાક આવીને ઉભો રહી જાય છે અને કામ ફિનિશ બહુ જબરજસ્ત એક કલાકનું પરફેક્શન લાવતા અવતારો નીકળી જાય છે પણ આપણને જે અક્રમ મળ્યું છે ને એ બહુ જબરજસ્ત છે અક્રમ મળ્યું છે તેનું પ્રમાણ 15 ભાવ આપેલું છે અને એ 2-3 ભાવમાં ને પરમ ઉત્કૃષ્ટ એક જ ભાવમાં એટલે આપણે સમજી શકીએ કે એ આત્માની અનંત આનંદ શક્તિ કઈ રીતે કીધી કે એ પોતાને આખું એ થઈ ગયું તો નેક્સ્ટ ભાવે જ ઉકેલ આવી જાય એવું આ અક્રમ વિજ્ઞાન આપણને મળ્યું છે કરેક્ટ ગ્રેટ અને મહાત્મા મચી પડ્યા છે હવે અરે બિલકુલ મચી પડ્યા છે રાત્રે ઊંઘતા નથી એટલે હું ઉડી ગઈ હાથે કરીને ઊંઘતા નથી એવું નથી હું ઉડી ગઈ ખબર છે બધા રાત્રે ભી લેણા વાળા આવશે તો ચૂકવી દઈશું આપણે વાત સાચી છે જય સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ જય સચ્ચિદાનંદ ચાલો આપણે પ્રશ્ન લઈએ હરેન્દ્રભાઈ જય સચ્ચિદાનંદ દીપક આનંદજી જય સચ્ચિદાનંદ હવે એક પ્રશ્ન ઈ છે
કે દાદા ભગવાને આપણને સમયસર પ્રાપ્ત કરાવ્યો, થઈ નથી ગયો. હા શું કીધું? દાદા ભગવાને આપણને સમયસર મૂક્યા, બરાબર. હવે એના પ્રતિપક્ષે પુંગલ સાર આપોઆપ આવે, એટલે બાકી તમને હવે આમાં મારે વિશેષ કહેવાનું નથી. આ પુંગલ સાર માટે તમે કહો, કારણ જે કઈ પણ સવાલો અથવા જે કઈ પણ વ્યવહારના પ્રશ્નો છે એ અહીંયા જ છે. જો સમયસર પ્રાપ્ત થાય જે જે રીતે એ રીતે આ વસ્તુ સમી જવી જોઈએ. જેમ વિતદ્વેષ થઈ કર્યા તો વિતરાગતા ઉભી થઈ જાય, લાવવી ના પડે. એ બરાબર છે, પણ આમાં થયું છે શું કે અમુક વ્યવહારની શુદ્ધતા થાય ને ત્યાર પછી જ એ નિશ્ચય પ્રાપ્ત થાય છે. અમુક ધોરણ વ્યવહારનું આવે ત્યાર બાદ જ નિશ્ચયની પ્રાપ્તિ હોય છે સામાન્ય રીતે. એટલે એ બધા સમીકરણ જે છે તે અક્રમ માર્ગમાં એ પ્રમાણિત થતા નથી. એટલે અહીંયા શું થયું કે સમયસર પહેલા પ્રાપ્ત થઈ ગયો, હવે ઉદગલસાર થઈ ગયો. એટલે એને શું કહેવાનું, સમયસર એટલે નિશ્ચય પ્રાપ્ત થઈ ગયો, હવે વ્યવહાર પૂરો કરી દેવાનો. એ વ્યવહાર પૂરો કરવા માટેની આ બધી માથાકૂટ છે. એટલે વ્યવહાર એટલે શું તો કે પૂતગલ સહજ થઈ જવું જોઈએ. આજે આપણું પૂતગલ સહજ નથી. પૂતગલ સહજ નથી એટલે શું કે પૂતગલમાં હજી આથમતા સૂરજનો માલિકી ભાવ રહેલો છે. ભલે એ ઉગતો સૂરજ નથી, આથમતો સૂરજ છે, પણ આથમી નથી ગયો. એટલે એના માટે કીધું કે પ્રકૃતિ ઉપશમ થયેલી છે, ક્ષય નથી થયેલી. એટલે એ ક્ષય થવા માટે આપણે આજ્ઞા આપેલી છે. હવે આજ્ઞા થી રહેશો ને તો આજ્ઞા તમને આ બાકી રહી ગયેલો જે ભરાઈ પડેલો માલિકી ભાવ જે છે, કારણ કે આઈ પ્લસ માય ઇઝ જીવાત્મા અને આઈ માઇનસ માય ઇઝ પરમાત્મા, એટલે એ રહી ગયેલો માલિકી ભાવ છે, ભલે નિત્ય સ્વરૂપનો છે, એને ઓળખીને એમાંથી નીકળી ગયા એટલે આપણું કામ થઈ ગયું. અને એ પૂતગલ સારમાં ખરેખર જોવા જાય ને તો આ પાંચ ઇન્દ્રિયોના સુખ છે ને એ જે હજી આપણને દોડાવે છે, તો ત્યાં એને સમજી લઈએ કે એમાં કંઈ છે નહીં. એટલે એમાં આપણો જે સ્વાદ અંદર રહ્યા કરે ને, કઈ રીતે આ અહીંયા એની બહુ સૂક્ષ્મતા આવી છે. શું સૂક્ષ્મતા? તો કે એ જે ભોગવટાનું પરિણામ આવે છે તેમાં પોતે એનો સ્વાદ લે છે, પોતે એમાં સ્વાદ લેનારો થાય છે, બરાબર. હવે એ લેવાની પ્રક્રિયા જે છે ને તે આખી એક પ્રકારની એમાં એ પોતાનું કરવાપણું થાય છે. હવે એ કરવાપણાના લીધે પોતે જે જોવા સ્વરૂપે રહેવાનું છે ને એ રહી નથી શકતા. એટલે ભોગવટાના ભોગવનારા થઈ જવાથી જે ભોગવટાના નિમિત્ત હોય એમાં કરવાપણું મનાય. એટલે કેવી રીતે કે કોઈના નિમિત્તે હરેન્દ્રભાઈને દુઃખ આવ્યું તો એ દુઃખના તમે ભોગવનારા થાવ છો,
હવે છે હરેન્દ્રભાઈ ને જ આવેલું રાઈટ હરેન્દ્રભાઈ ના ડિસ્ચાર્જ કર્મના પરિણામ છે કે જે કર્મના પરિણામ એમને ભોગવટો આપે છે દરેક સંજોગનો એન્ડ રિઝલ્ટ ભોગવટો છે બરાબર સારું લગાડે કે ખરાબ લગાડે પણ સારું આવવામાં કે સારું આવે તેમાં પોતે સારું લગાડે છે અંદર પોતાને સારું લાગે છે એટલે એ ડિસ્ચાર્જ અહંકારના પરિણામમાં ભોગવટામાં પોતે એને ભોગવનારા થાય છે એટલે ભોગવટાના પોતે કરતા થાય છે અહીંયા એટલે પોતે ભોગવનારા થાય છે એટલે ભોગતા પદ એ અજાગૃતિનું પરિણામથી ભોગતા પદ ઉભું થાય છે એમાં સારાનો ભાગ હોય કે ખરાબનો ભાગ હોય તેના કારણે એમાં પોતાની જાગૃતિ નથી રહેતી એટલે જે તમારા આ ભોગવટાના કરતા હોય ને કુદરતના વ્યવસ્થિતના કરતા બરાબર એ સામૂહિક કરતા હોય છે પણ તમે કોઈ એક વ્યક્તિ પર નાખી દો છો બરાબર એ અહીંયા ભોગતા પદની અજાગૃતિના કારણે કરતા પદનું આરોપણ થાય છે બહુ સૂક્ષ્મતા આ બધી વાત સાચી પણ આવું તો ના હોવું જોઈએ ને એક્ઝેક્ટલી અને આપણા મહાત્મા છે વડીલ મહાત્મા છે હવે એમણે તો આવું ના કરવું જોઈએ ને એટલે બુદ્ધિ કોઈ પણ રીતે તમારા આરોપને આધાર આપી દે છે હવે એનું ખરેખર કારણ તમારું અજાગૃતિના કારણે થયેલું ભોગતાપદ છે બરાબર અને એ નહીં ખ્યાલ રહેતા પેલો આરોપ થઈ જાય છે બરાબર એ આરોપ થયેલો તમારા વાણીના કોઈ પણ એક્સપ્રેશનમાં આવશે જ રાઈટ કોઈ ને કોઈ રીતે આવશે એટલે એ ભોગતા પર પકડાશે નહીં પણ આ કરતા પરના આરોપણથી તમારે બેક ટ્રાવેલ કરવું પડે કે થયું શું એટલે જેમના નિમિત્તે એ દુઃખ આવેલું હોય ને એના ઉપર કરવાપણાનો આરોપ થાય બરાબર પછી પાછળથી ડાપણ વાપરે કે હિસાબ છે વ્યવસ્થિત તો મારું છે એ ખાલી વાણી રૂપે હોય છે પણ અંદર સમાધાન રૂપે નથી સમજણ રૂપે નથી હોતું ના સમાધાન રૂપે નથી એટલે સમજણ રૂપે પણ નથી બરાબર એટલે એ સમજણનો આખો ભાગ જે છે ને એ આપણો સ્વાધ્યાયનો ભાગ છે કે એને સમજીને વાતને પાછી વાગોડીને બન્યું શું એમણે શું કર્યું મારા ઉપર શું આવ્યું એમાં મેં કઈ રીતે આનો હું ભોગવનારો થયો એક સમજણ પડતા તરત પકડાઈ જશે હવે આ વસ્તુ છે ને એ દરેકે કરવાની વ્યક્તિગત રીતે હું તમારા માટે ના કરી શકું તમે મારા માટે ના કરી શકો કારણ કે શું વીતેલી છે ને શું વીતેલું છે તે મને જ ખબર છે એટલે મારી સમજણ પ્રમાણેનો ભોગવટો છે ના સમજણ એટલે સમજણ પ્રમાણેનો ભોગવટ એ જે કેવું હોય તે પણ એને કહેવાનું શું કે કઈક અણ સમજણ વર્તે છે કે જે તમે ભોગવનારને નથી જોઈ શકતા એક્ઝેક્ટલી એ ભોગવનારને જુઓ કારણ કે એ બહારનો ભાગ નથી હરેન્દ્રભાઈ બરાબર એ અંદર પોતાનું હું જે છે ને એ હવે હું પાછો કે જે હું શુદ્ધાત્મા છું રાઈટ પણ મને મને કરીને જે છે ત્યાં એ રહેલું છે એટલે આ સૂક્ષ્મ હું પોતાપણું કહી શકાય પોતાપણું છે એ પોતાપણાની જ વાત છે એ પોતાપણું પકડવાનું છે કે ક્યાં પોતે થઈ જાય છે આ ભોગવટામાં ભોગવનારો આઈડેન્ટિફાઈ કરી આપ્યો છે દાદાએ કે આ ભોગવનારો છે કારણ કે એ ભોગતા પદનો અહંકાર છે જે કુદરતી ખાલી થાય છે જેમ દેહની અવસ્થા છે વાણીની અવસ્થા છે મનની અવસ્થા છે બુદ્ધિની અવસ્થા છે ચિત્તની અવસ્થા છે તેમાં અહંકારની અવસ્થા છે ખાલી થતી અહંકારની અવસ્થા જે ભોગવના રૂપે ખાલી થાય છે બરાબર હવે એમાં કરતા ભાવ છે નહીં રાઈટ પણ એ ભોગવટાના કરતા થવાથી ભોગતા પદ ઉભું થાય છે એની જાગૃતિ રહેતી નથી એટલે
ડિસ્ચાર્જ મારાપણામાં, મારાપણે ડિસ્ચાર્જ, અહંકાર ડિસ્ચાર્જ થાય છે તેમાં પોતે અજાગૃતિથી જોવાના બદલે એ પોતે અજાગૃતિથી થાય છે, ભોગવનારા થાય છે, એટલે ત્યાં એનું પરિણામ રૂપે, એનું પરિણામ રૂપે કર્તાપણાનો આરોપ થાય છે. જેમના નિમિત્તે આ ભોગવટો આવ્યો હોય ને, ડિરેક્ટલી ઇનડિરેક્ટલી એ આરોપ જાય, પણ આવું તો ના કરવું જોઈએ ને, આવતું હશે આવું, એટલે પછી બુદ્ધિ કોઈ પણ રીતે એનો આધાર ખોલી કાઢે છે. એટલે અહીંયા એને શોધવાનું છે. હવે સામાન્ય વાત કરવા માટે પણ વાત કરી નાખે છે, બરાબર, પછી ધીમે ધીમે તમને એ સંજોગ જ નહીં આવે. આજે તમને સંજોગ આવે છે વાત કરવાનો, તો ત્યાં એ વાત સમજી લેવા, બરાબર. એટલે એ ઉદ્ગલ સારની સૂક્ષ્મતા અહીંયા રહેલી છે કે આ ભોગવટામાં જે મારાપણે ખાલી થાય, મારાપણું થતું ખાલી થાય, તેમાં પોતે નહીં થવાનું, એની જાગૃતિ રાખવાની. એટલે આ વ્યવહાર દ્રષ્ટિથી હું નરેન્દ્રભાઈ છું ત્યાં રહેલું છે, બરાબર, અને નિશ્ચય દ્રષ્ટિથી હું શુદ્ધાત્મા છું. એ નિશ્ચય દ્રષ્ટિના આધારે વ્યવહાર દ્રષ્ટિ છે, રાઈટ, કારણ કે વ્યવહારની કચાસ વ્યવહાર બતાડી જ દે છે, બરાબર, કારણ કે વ્યવહાર એટલો ઉદાર છે કે નાનામાં નાની કચાસ છે ને એ વાણી દ્વારા, મૂળ વાણીનું સ્પંદન, એક્ઝેક્ટલી, એને શું કહેવાય, બોલેલી વાણી નહીં, અંદરની, અંદરની વાણી, અંદર અંતરવાચક, અંતરવાચક, હા, એનું સ્પંદન છે, એ એનું એક્સપ્રેશન કરી જ લે છે, તે આપણે એને સાંભળી લેવા, બરાબર, એટલે જોઈ લેવા, રાઈટ, એ જોવાનો એટલો તીક્ષ્ણ ઉપયોગ છે ત્યાં ગયેલો. અને એ જોતા ખબર પડે કે એ એ મારું મારું કરે, મારું મારું કરાવે, પણ એના મારા પણામાં તમે થતા નથી, એને તમે કહી દો કે તારું ભાઈ, હું તારી જોડે છું, એટલે ડોન્ટ વરી, નહીં તો બહાર બહાર આધાર ખોળે, આ પરિસ્થિતિમાં તમારે મારી જોડે ના રહેવું છે. અને જો બહાર ક્લેમ નહીં કરે તો અંદરથી ક્લેમ રહી જાય, જો અને આ બધા ખાલી નામના છગા છે, બરાબર, ખરા સમયમાં તો મારી સાથે રહેવાના બદલે ઊંધા પડીને સુઈ ગયા એમ કરીને. એટલે આ આખી એક આખી જાગૃતિની યાત્રા છે કે જેમાં આવી રીતે ઉદ્ગલ પરિણામમાં પોતે થતા નથી અને પોતે જોવા સ્વરૂપે રહીને એનો સંભાવે નિકાલ કરે. એટલે દીપક આનંદજી, એક હવે જે આ દ્રષ્ટિની વાત થઈ કે દ્રષ્ટિ આ રીતે રાખવાની, તો જ્યાં સુધી દ્રષ્ટિમાં છીએ ત્યાં સુધી પુરુષાર્થ છે. અરે ભાઈ, પુરુષાર્થ જ મેઈન છે, તમારે આગળની વાત કરવાની જ નથી હમણાં, પણ દ્રષ્ટા થઈએ તો સ્વભાવમાં આવી જશું. અરે એ જ પુરુષાર્થ, એ દ્રષ્ટા ભાવનો જ પુરુષાર્થ છે, દ્રષ્ટિનો ઉપયોગ એ દ્રષ્ટા ભાવનો પુરુષાર્થ છે પોતાનો. કેવળ જ્ઞાન થયા સુધી દ્રષ્ટા રૂપે જ પુરુષાર્થ છે, રાઈટ. એટલે એને એમ કે લગ્ન થયા સુધી તમે કુમાર, કુમારા જ છે, બરાબર, લગ્ન થયા, આ બાજુ લગ્ન થયા ત્યાં તમે પરણી ગયા, એવી રીતે આ બાજુ કેવળ જ્ઞાન થયું પછી તમારો દ્રષ્ટા ભાવ ગયો, તમે જ્ઞાનમાં આવી ગયા, જ્ઞાતા ભાવમાં આવી ગયા. અને દ્રષ્ટાભાવને જ્ઞાતા, દ્રષ્ટાભાવને કેવળ જ્ઞાનમાં વચ્ચે એક બહુ બ્રીફ ટાઈમ આવે છે જ્ઞાતાભાવનો, કે અહીંયા વ્યવહાર પૂરો થઈ ગયો, બરાબર, પોતે જ્ઞાતાભાવમાં આવી ગયા પણ કેવળ જ્ઞાન નથી થયું, નથી થયું. એક સ્વાભાવિક ટાઈમ આવે છે, કુદરતી રીતે આવે છે, કે જેમાં આખી ભૂમિકા જ્ઞાતાભાવમાંથી એ કેવળ જ્ઞાનની ભૂમિકા આખી ખુલ્લી થાય, બરાબર, એમાં કોઈ કરી શકતું નથી, કોઈનું ચાલતું નથી, રાઈટ, એ કુદરતના સમયમાં જ છે, પણ એ ભૂમિકા પર આવવું બહુ મોટો પુરુષાર્થ છે, બરાબર, કે ત્યાં આવ્યા પછી કશું કરવાનું નથી હોતું, હાથ પગ વાળીને બેસી રહેવા, કારણ કે એ જે તમે જોતા આવ્યા છે ને તે તમારા હાથ પગ વાળી લીધેલા છે, બરાબર,
કોઈ કરવામાંથી છૂટો ત્યારે તમે દ્રષ્ટા ભાવે રહો. દ્રષ્ટા ભાવ એટલે જોવા સ્વરૂપનો પુરુષાર્થ, એ બહુ મોટો પુરુષાર્થ છે, પ્રાઇમ પુરુષાર્થ છે. અને એમાં આપણે મુકાયેલા છે એ જેમ જેમ આપણું દ્રષ્ટા પદ સાબિત થતું જાય, વપરાતું જાય, તેમ તેમ અંશે કરીને જ્ઞાતા ભાવ થતો જાય છે. બરાબર, એટલે એટલી વાત એ બાબત આપણને સમજણમાં આવે છે. અને એ જેટલી સમજણમાં આવીને એટલો પુદ્ગલ સાર પ્રાપ્ત થયો. બરાબર, એટલે એને શું કહીએ કે પાંચ ઇન્દ્રિયોનું સુખ, એમાં પોતે દ્રષ્ટા ભાવે જ રહે, એમાં પોતે એના કોઈ રીતે ભોગવટામાં ભોગવનારા થાય નહીં. ત્યારે એ પુદ્ગલ સાર સંધાતો જાય. બરાબર, પછી એના બહુ સ્થૂળ ભાગમાં. અને એક છે કે આનું મેઇન પોઈન્ટ ક્યાં આવ્યું ખબર છે? સૌથી પુદ્ગલમાં રૂપ રસ સ્પર્શ અને ગંધ છે ને, રૂપ રસ સ્પર્શ અને ગંધ, એમાં સૌથી વસમું કયું છે ખબર છે? રસ. રસ, આ રસ લુપ્તતા જ્યાં સુધી છે ને ત્યાં રૂપ પણ તમને ખેંચશે, સ્પર્શ પણ તમને હેરાન કરશે, અને શું કીધું? રૂપ રસ સ્પર્શ અને ગંધ, ગંધ પણ તમને હેરાન કરશે. હેરાન કરશે, બહુ મોટું છે. રાઈટ, બરાબર છે. એટલે શું કીધું? એ અજાગૃતિ નથી, એ પ્રમાદ નથી, સોરી, એ પ્રમાદ નથી, પણ એ વિકાર છે. વિકાર એ તમને અજાગૃતિ એવી કરશે, અજાગૃતિ એવી કરશે, તમને અસર કરશે. બરાબર, એટલે રસ જીતાઈ ગયો તો બીજું બધું તમે આખું પેલું કે ને રાજા જીતાઈ ગયો એના જેવું છે, સરળ થઈ પડશે. પછી બીજું બધું જીતાઈ ગયું, રાજા જીતાઈ ગયો ને એના જેવું. બરાબર, પછી બીજું કઈ નહીં થાય, એટલે આખું આ પ્રોસેસ છે. બરાબર, એક મિનિટ સાહેબ, હજી છે, તમને મેં મોકલ્યું છે બીજું, અને એ સિવાય હજી પેલા એક, હવે આપણે જે ગોપાળુદેવ કહેતા હતા કે બધા પૂર્વ વિરાધક જીવો છીએ અને સંપૂર્ણ વિપરીત બુદ્ધિ લઈને આવ્યા છીએ, હવે આ બે વસ્તુ આપણને દાદા ભગવાને આપેલી અલ્ટિમેટ વસ્તુને સમજવામાં જબરદસ્ત બાધક થઈ પડી, કારણ એના ઉપર જ સવાલો અને શંકા. અને કૃપાળુદેવે અહીંયા આપણને કહેલું કે આ કાળના જીવોની આ વિશેષતા છે. તો આ વસ્તુ જ આપણને આ જ્ઞાન માર્ગમાં પ્રગતિ કરતા રોકી રહી છે ને. એટલે હમણાં તો કેવું છે ખબર છે કે એ એ એ નહીં હોવાના કારણે આજ્ઞા ચુકાય છે. બરાબર, ચાલ આવ્યો. રાઈટ, એટલે એના પર, એના માટે આપણને આ નમસ્કાર વિધિ આપી છે ને, બહુ જબરજસ્ત છે આપણા માટે. બરાબર, એ નમસ્કાર વિધિ જેટલી ભાવતી થાય ને તેમ તેમ એમાં બહુ સૂક્ષ્મ રીતે આરાધના આપેલી છે. રાઈટ, એ આરાધનાથી બીજી આગળ બધી વિરાધના તૂટી જશે ને આપણે આજ્ઞા પર ફોકસ થશે બધું. એક્ઝેક્ટલી, એટલે વિધિ પર આવી ગયું દાદાજી આવશ્યક કરીને કીધું ને. બરાબર, બહુ સરસ આવી. બરાબર, એક્ઝેક્ટલી. હવે આ સાહેબ બે જરાક જુઓ ને, આમાં વાત પૂતગલની છે કે વસ્તુ પ્રાપ્ત થયા પછી પૂતગલ તો સ્વભાવથી ઇફેક્ટિવ જ છે. હા, એને ક્યાં હવે મારું શું થશે એવું એકવાર પણ વિચારમાં આવ્યું તો તે નિરાશ્રિત છે. એટલે ભગવાન શું કહે છે, જ્યાં સુધી પ્રગટના દર્શન કર્યા નથી ત્યાં સુધી તમે નિરાશ્રિત, તમે નિરાશ્રિત છો. અને પ્રગટના દર્શન થાય તો તમે આશ્રિત છો. પ્રગટના દર્શન થયા પછી બહારના કે અંદરના ગમે તેવા સંજોગો આવે તો એ મારું શું થશે એવું ના થાય. અમારો જે આશરો લે
તેનું અનંત કાળનું નિરાશ્રિત પણ મટી જાય. ગમે તેવા ભયંકરમાં ભયંકર સંજોગો હશે પણ જ્ઞાની પુરુષના આશ્રિતને મારું શું થશે તેમ નહીં થાય, કારણ ત્યાં અમે અને અમારું જ્ઞાન બંને હાજર થઈ જ જાય અને તમારું સર્વ રીતે રક્ષણ કરે. હવે આમાં આમાં ખાલી એટલી જ વાત મારે પૂછવાની છે કે પુદગલ સ્વભાવથી જ ઇફેક્ટિવ છે, એને તો આ ડર પેસવાનો જ, એને તો શું આ ભય લાગવાનો જ છે. આમાં કેવું છે, જો તમને એક દાખલો આપું, એક મિનિટ, કારણ કૃપાલદેવે એ જ વસ્તુ કીધી છે કે જે તમને એક દાખલો આપું. ઓકે, જ્યાં સુધી નીનાબેનનો વિશ્વાસ તમે જીતેલો છે બરાબર, ત્યાં સુધી એટલે એમને તમારા પર પૂરો વિશ્વાસ છે, ત્યાં સુધી તમારો સાથ છે ને તેમને દુનિયાની કોઈ બાબત હલાવે નહીં. પૂછો બરાબર નથી? બરાબર છે. આ એક એક આ વ્યવહારના સંબંધમાં આ વાત છે. જ્યારે એમને આ સાથ દેખાતો નથી ને, તે વખતે એમના પગ નીચેની જમીન ખસી જાય. અને જ્યાં સુધી આ હોય ને, ત્યાં સુધી આખી દુનિયા સામે લડવા માટે તૈયાર છે. જે પોતે જ કહે છે, હું કહેતો નથી, મેં તો પૂછ્યું ખાલી, કારણ કે એની નહીં પણ એની એની પાછળ આખી આ સંબંધની શું કહેવાય મહત્વતા છે કે એકબીજા જોડે પોતે કેવી રીતે રહે છે, તે કે પોતે કેવી રીતે વિશ્વાસપાત્ર રહેવું કે સામાનો વિશ્વાસ તૂટે જ નહીં, ટ્રસ્ટ તૂટે જ નહીં. હવે આ જે રીતે રિલેટિવમાં છે ને, તેવી રીતે એક્ઝેક્ટલી રિયલમાં દાદા જોડે છે. બરાબર, અહીંયા આપ્યું એટલે એમને કહે કે સામાન્ય રીતે કહે કે નીનાબેન ને તમે પૂછો કે મારા પર કેટલો વિશ્વાસ છે, તેમનો જવાબ શું આવે ખબર છે? મારા કરતા પણ વધારે. ધીસ ઇઝ ધ લેવલ ઓફ ટ્રસ્ટ. બરાબર, દાદાએ આપણા ઉપર એ થયેલું છે, આપણને દાદા પર એવું ટ્રસ્ટ થયેલું કે મારા કરતા મને દાદા પર ટ્રસ્ટ વધારે છે. રાઈટ, એટલે એને એમ કીધું કે એમણે પોતાની જાતને તમને સોંપી દીધી છે. બરાબર, પણ એ કેટલું કે જ્યાં સુધી તમે તે રીતે રહો ત્યાં સુધી. બરાબર, એમાં કસે પણ જરા તમે આખા પાછા થયા ને તો એમનું અસ્તિત્વ જાણે રહ્યું ને એવું થઈ જાય. બરાબર, એટલે એમને જ્યારે જ્યારે જ્યાં હું તમને અમારા અંદરની વાત કરું છું ખાલી સમજવા માટે કે પપ્પાની તબિયત બહુ જ ખરાબ હતી, કારણ કે 3 દિવસમાં જે ગુજરી ગયા હતા, એમને પેરાલિટિક એટેક આવેલો હાઇપરટેન્શનનો મંડે નાઇટ અને ફ્રાઈડે મોર્નિંગ તો એ ગુજરી ગયા હતા. રાઈટ, તો એ મમ્મી રોજ હોસ્પિટલમાં જતા હતા ને તો એ એવું કહેતા હતા કે એ દિવસ મને ના બતાડી છે કે ભગવાન એમ કરીને બરાબર, કે હવે છોકરાઓને આશ્રિત રહેવું પડશે. બરાબર, ખ્યાલ આવ્યો? અહીંયા એ વાત સમજવાની છે. હવે આપણે દાદાને સમર્પણ કર્યું છે તો હવે એ કયા દાદાને આપણે સમર્પણ કર્યું છે, એટલે દાદા સ્થૂળ સ્વરૂપે હતા ત્યાં સુધી આધાર સ્થૂળ હતો. બરાબર, હવે સ્થૂળ માંથી સૂક્ષ્મ માં જવાનું છે જયારે સ્થૂળ રૂપે નહીં હોય ત્યારે. દાદા પોતે કહેતા હતા દેખાય છે તે દાદા નથી, પણ અંદર જે જ્ઞાન સ્વરૂપે પ્રગટ થયા છે તે દાદા છે અને તમારી અંદર એ પ્રગટ કરી આપ્યા છે, એટલે તમે સ્થૂળમાંથી સૂક્ષ્મમાં જજો. રાઈટ, એટલે એ મોક્ષ જે દાદાની હાજરીમાં સ્થૂળ સ્વરૂપે હતો એ જ મોક્ષનો સ્વાદ સમજણથી સૂક્ષ્મમાં જઈને એનો સ્વાદ માણવાનો છે. એટલે પછી આ વાત લખેલી છે ને એ તમને એમને એમ જ રહેશે, અમારું અમે અને અમારું જ્ઞાન બંને હાજર થઈ જાય. એક્ઝેક્ટ,
હવે એ હાજર નથી છતાં એ હાજર થઈ જાય અને જ્ઞાન સ્વરૂપ તો હાજર છે જ. આ એમનું હાજરીપણું જે છે ને, એમનું હાજરીપણું કે અમે હાજર થઈ જઈએ, એ શું છે? એમનું યશ નામ કર્મ છે. બરાબર. અને જ્ઞાન નું જે છે કે આપણી અંદર જે પ્રગટ થયેલું જ્ઞાન છે ને, જે જ્ઞાન સ્વરૂપ જે પ્રજ્ઞા શક્તિ છે તે છે. બરાબર. આ ખ્યાલ આવ્યો? રાઈટ રાઈટ. બે આ પેલું છે ને, અમે કરીને જે કીધું કે એમનું યશ નામ રૂપી જે આખો શું કહેવાય આધાર જે છે, જે આવતા અર્ધકાંડ ચક્ર સુધી ચાલવાનું છે, પહેલા તીર્થંકર ભગવાન નું સત છે, સત સત. બરાબર. હવે એ આપણને પ્રાપ્ત થયેલું છે. બરાબર. હવે એ જેટલું આપણે એમને સમર્પિત ભાવે રહીએ, એટલે આશ્રિત ભાવે રહીએ, તો ક્યારે નિરાશ્રતપણું કે અનંતકાળ નું નિરાશ્રિતપણું મટી જાય? મટી. હવે અહીંયા જે સમજણ આવેલી છે, અને આજ્ઞા એ કામ કરે છે કે દાદાની આજ્ઞા છે ને, એટલે મારે વિકલ્પ કરવાની જરૂરત નથી. હાલના સંજોગો મને ગમે તેવા એવા બતાડે છે, પણ હું એમાં કશામાં નથી. માય ટ્રસ્ટ ઇન દાદા ઇઝ માય દાદા, એન્ડ ધેટ્સ હુ આઈ એમ. અને એ જ્યારે થયું, તમને કોઈ હલાવી શકે નહીં. અને અહીંયા એ પૂતગલ સાર આવેલો છે આખો, કે તમે એ ભોગવટાના કોઈ પરિણામમાં તમે એને એને શું કહેવાય ડિપેન્ડન્ટ રહેતા નથી, આશ્રિત રહેતા નથી તમારા સુખ માટે. બરાબર. એટલે પાંચ ઇન્દ્રિયના સુખમાં તો સુખ રહેશે જ, પણ પાંચ ઇન્દ્રિયના સુખમાં દુઃખ લાગે ને, એ બહુ મોટો પુરુષાર્થ છે. તો પાંચ ઇન્દ્રિયોના દુઃખમાં તમને સુખ રહેશે, રાઈટ? પણ આજે એવું નથી, એ ધીમે ધીમે કરીને થાય કે દાદા પ્રકૃતિની સામે પડેલા ને તે અહીંયા હતું. બરાબર. હા, તો જરા કઈ ગરમ થયું નથી એટલે પંખો ચાલુ કરી દે કે અરે યાર આજે તો બહુ ગરમી છે, છોડો ને યાર એસી કરો એમ કરીને. બરાબર. એનો વાંધો નથી, આપણે એનો વિકલ્પ નથી કરતા, પણ વાત સમજવાની. આ તો પછી બધા કહે કે પપ્પા એસી કરો ને, દાદાએ તપવા કીધું છે, કીધું નહીં ઉદગલ સુખ લેવાનું નથી. તમને કોઈ કહે પછી તમને તમારે જવાની રાહ જુએ, એટલે પછી ધીમે નહીં કે પપ્પા એમ કરો ને, તમે પેલી રૂમમાં જે બેસો ને, અમે અહીંયા આ રૂમમાં જરા મોટી રૂમ છે એટલે અમે મોકળાશથી બેસી શકીએ, પેલી નાની રૂમ છે, તમે એકલા તમે સાધના કરો કે છે. ખ્યાલ આવ્યો? એવું છે. આ વસ્તુ કેવી છે કે આપણે જે તપશ્ચર્યા કરવી છે ને, કરવી છે ને, એ સહેજા સહેજ ભેગી થશે. બરાબર. આ એક વાત છે. આ ખ્યાલ આવ્યો? ઓકે. હા સાહેબ. પછી આ બીજું છે ને, હા બોલો બોલો. હા કરો બોલો, આ લઈ લો ને પેલા પછી. હા, દેહ છૂટે છે તે પર્યાય છૂટે છે, દેહ છૂટે છે તે પર્યાય છૂટે છે, પણ આત્મા આત્માકારે અખંડ ઉભો રહે છે, પોતાનું કઈ જતું નથી, કઈ જતું નથી, જે જાય છે તે પોતાનું નથી, એમ પ્રત્યક્ષ જ્ઞાન થાય નહીં ત્યાં સુધી મૃત્યુનો ભય લાગે છે. હવે આમાં શું સમજાયું નહીં? એટલે આ શું છે, હું અંતરાત્મા દશાએ જે છે, એક વસ્તુ સમજવાની છે, આત્મા આત્મા કારે છે એટલે પોતે આત્મા કારે થવાનું છે. બરાબર. કારણ કે પોતે જ્યાં ઉભો થયેલો છે ને, તેણે એ પોતાની અસરમાંથી નીકળવા માટે આત્મા કારે થવાનું છે. બરાબર. એટલે આત્મા તો પોતે સિદ્ધ સ્વરૂપ છે, કેવળ જ્ઞાન સ્વરૂપ છે, તો કેવળ જ્ઞાન કોને થાય છે? સિદ્ધત્વ કોને પ્રાપ્ત થાય છે? જે સંસારમાં ભટકતો હતો તે અંતરાત્મા થાય છે, બહિરાત્મામાંથી અંતરાત્મા થાય છે, અને અંતરાત્માની આરાધના કરતા કરતા પોતે આત્મા કારે થતા પોતે પરમાત્મા થાય છે. બહાર અને અંદર અભેદ સ્વરૂપ ઉભું થઈ જાય. એ આપણે વાત નહીં કરીએ, એ તો બધી વાત બધી બહુ સારી સારી છે, રાઈટ? પણ
એ અંદરના અંતરાત્માની પોતાની ભૂમિકા શું હોય એને સમજવાની છે, એનો સ્વાધ્યાય કરવાનો છે કે અંદર બેઠા બેઠા તમારે કરવાનું કે હું. એક્ઝેક્ટલી, બે ભાગ છે. હવે આખો આ પુરુષાર્થ છે ને તે ચેતન નથી, ચેતન નથી, પણ ચેતનનો ઉપયોગ કરીને પોતે આખું પુરુષાર્થ કરે છે. બરાબર, કારણ કે ચેતન જ ચેતન છે, બીજું કોઈ ચેતન છે નહીં. છે જ નહીં, પણ વચ્ચે જે આ હું ઊભું થયેલું છે ને માન્યતાનું પૂતળું, એ ચેતનની આરાધના કરે છે. અને જે પોતે પોતાના પર્યાય બગડેલા છે રોંગ માન્યતાથી, હરેન્દ્રભાઈ તે હું છું, હરેન્દ્રભાઈ નું મારું છે કરીને જે ભૂત વળગેલું છે ને, તેમાંથી હું પ્રાપ્ત થઈ ગયું. બરાબર, જેમ આપણે કહીએ છીએ ને મુંબઈની ગાડીમાં આપણે આગળ જતા રહીને આપણું જબ્બો પાછળ રહી જાય. બરાબર, આપડે કઈ ખીસું ભરાઈ જાય કે કઈ ભરાઈ જાય એવું થઈ જાય છે ને, કોઈના કોઈના બકલમાં કે કોઈના બેગમાં કે કચામાં થાય, એના જેવું છે કે આપણે હું ઓળખાઈ ગયું છે અને પૂતગલ પ્રત્યે મારું રહેલું છે. બરાબર, એટલે હવે એ મારા એટલે નોય મારાનો આખો પુરુષાર્થ એ આજ્ઞા નો પુરુષાર્થ છે. સમજાયું? એટલે આત્મા કરે એટલે શું, તો પોતે હું અંતરાત્મા એ બેસેલો ભગવાનના પ્રકાશમાં, એ આ બાર એટલે હરેન્દ્રભાઈના બારના ભાગમાં જે બધી ભૂલો છે તે ઓગાળે. સ્થૂળ ભૂલો, સ્થૂળ ભૂલો એટલે વાણી ને વ્યવહારની ભૂલો. બરાબર, એટલે એના પ્રતિક્રમણ કરતા કરતા પોતે અંદર બેઠા બેઠા પ્રતિક્રમણ કરતા કરતા બહારનું સુધરે. બરાબર, કારણ કે શુદ્ધાત્માના લક્ષ સાથે છે. રાઈટ, અને શુદ્ધાત્માના લક્ષ સાથે થયેલું પ્રતિક્રમણ એક. હરેન્દ્રભાઈ છો તમે? હરેન્દ્રભાઈ તમે છો ને? હા, શુદ્ધાત્માના લક્ષ સાથે થયેલી એ આરાધના શું કરે છે, તો કે એ ખરેખર ઉદગલને પ્યોરિફાય કરે છે. બરાબર, ઉદગલને ભૂસી નાખે છે. રાઈટ, એક થતા થતા છે કારણ લગી જાય ને કારણ ઘુસાઈ જાય. બરાબર, કારણ કે એ પુરુષાર્થ ઔપચારિક રીતે પ્રતિક્રમણ ક્રિયાથી છે અને એની પાછળ મૂળ શુદ્ધાત્માનું દર્શન કામ કરે છે. એટલે જોવા સ્વરૂપનો પુરુષાર્થ એ પ્રતિક્રમણમાં પણ પોતે જુએ છે. એ જોતા જોતા એમને જેમ જેમ ચોખ્ખું થતું જાય ને તેમ સ્થૂળમાંથી સૂક્ષ્મમાં જાય, સૂક્ષ્મમાંથી સૂક્ષ્મતરમાં જાય ને પછી સૂક્ષ્મતમમાં આવે કે મૂળ કારણ શું હતું. એક્ઝેક્ટલી, અને એ કારણ નજરમાં આવતા જ એ દોષ ગયો. ગયો, બરાબર. કયા કારણે, કયા અજ્ઞાન પરિણામથી? અજ્ઞાન પરિણામ શું કહેવાય? થિયરીટિકલ ખબર છે કે જે મારું નથી એને મારું માનેલું, મારું માને. પણ તમે છેક, જેમ ભગવાન મહાવીર ભગવાનને જે કાનમાં ગરુ થયા તે છેક એમને દેખાયું કે શું કારણ હતું, તે કારણ લગી પહોંચી ગયા. પહોંચી ગયા એટલે એ ઉદગલ ગયું. પછી એવી રીતે બધા એમાંથી, એટલે એક બાજુ બહારનો ભાગ ચોખ્ખો થાય અને અંદર આરાધના કરે છે, પોતે અંદર બેઠા બેઠા સ્વરૂપની આરાધના કરે છે ને બહારનો ભાગ ચોખ્ખો કરે છે. રાઈટ, એ અંતરાત્માના પુરુષાર્થ છે. બરાબર, એ પુરુષાર્થને બહારની કોઈ ક્રિયા જોડે કોઈ લેવા દેવા નથી. રાઈટ, એ સ્વતંત્ર પુરુષાર્થ છે. એટલે બહારના ભાગમાં બહારની ક્રિયા થયા કરે, પણ અંદર પોતે જાગ્રત રહેવાથી પોતાને આ બધી પોતાની ભૂલો દેખાયા કરે ને પોતે એનું ચોખ્ખું કર્યા કરે, તેમ તેમ એની અંતર યાત્રા થતી જાય છે. બરાબર, એટલે બહારનો ભાગ ને બહારના ભાગમાં જે પોતે પોતે કરીને જે થયા કરતું હતું તે પોતે પોતાનામાં મૂળ સ્વરૂપે પ્રસ્થાપિત થતા જતા અહીંયા જે આરાધના કરે છે, જે આપણે આ નમસ્કાર વિધિ ને બધું કરીએ છે, ત્યાંથી અંદર પછી આ વિધિ કરીએ છે, ગુણોની ભજના કરીએ છે,
કે જેવું ચિંતન થાય તેવું પેલું ચિત્ત જે બહારનું બહાર હતું ને પાંચ ઇન્દ્રિયોના સુખોમાં જતું હતું તે બધું પાછું ઘરે આવતું જાય છે. બરાબર. હવે દાદા એમનું પ્રમાણ આપતા શું કીધું કે અમારું એ ચિત્ત એટલું ચોખ્ખું થયું કે અમારું ચિત્ત એ ચિત્ત શરીરની બહાર જતું નથી. આ એની દશા છે. એટલે એમણે બહારના ભાગમાં કશી કોઈ ક્યારે ડિમાન્ડ ઊભી જ નથી થઈ. રાઈટ. એટલે પેલું મોલમાં ગયા ને એમ કરીને કીધું ને કીધું કે અમને કઈ વસ્તુ આકર્ષણ કરીને ત્યારે અમે જાણ્યું કે અમે મુક્ત થયા છીએ. બરાબર. અહીંયા એ વાત આવી છે. હવે આપણે એવું નથી, આપણું જીત બહાર જાય છે હજી. એટલે ત્યાં કેમ તો કે ત્યાં હજી એના સ્વાદમાંથી આપણે નીકળવાનું છે. બરાબર. એ પ્રોસેસ બાકી છે. એ જે પ્રોસેસ દાદાએ મહેનતથી કરેલો તે આપણા માટે બહુ ઈઝી થઈ ગયો. કારણ કે ભગવાનની પાસે બેસીને ઝાપટ ઝુપટ કરવાનું છે. એક બાજુ ભગવાનનું સુખ મળે એટલે બીજું સુખ મોડું પડતું જાય. દાદા તો બહુ મહેનત કરી કરી કરીને અંદર આવેલા છે. રાઈટ. એટલા માટે આ ભાગ એટલે પોતે હું એ હું આત્મ સ્વરૂપ થયેલો આત્મા કારે અખંડ રીતે ઉભો થતો જાય છે અને જ્યાં એ પૂરું થાય તો પેલું પછી જતું રહે. રાઈટ. મરનારો રહેતો જ નથી. આમ તો એકંદરે એ મરવાનો ભય એવો રહેતો જ નથી. કોકને એવું રહી શકે છે પણ એ ધીમે ધીમે આ સમજણ પડતા પછી મૂળ સ્વરૂપે તો એ ભય રહેલો નથી. સત્સંગ કરે ને સાંભળે ને બોલે ને તો કે હા બરાબર છે, હું તો જન્મ મરણ થી મુક્ત એવો શુદ્ધાત્મા છું એમ કરીને બોલે. પણ જયારે પરિસ્થિતિ આવે તો એ અંદર કરી શકે છે. પણ ધીમે ધીમે એમાંથી નીકળતા જાય છે. બરાબર છે. ક્લિયર. એક્ઝેક્ટલી સાહેબ. ઓકે. નીનાબેન ને એક તો હા ઓકે. દીપકાનંદજી જય સચિદાનંદ. આજે તમે પતિ પત્ની ના વ્યવહાર ની જે વાત કરી વિશ્વાસ ની, એ એક હૂપ જ કહેવાય ને? હૂપ. એ હૂપ નથી પણ એ વ્યવહાર ની હકીકત છે. હા પણ એ હૂપ નથી જોવાની, એ હૂપ નથી જોવાની. એમાં હરેન્દ્રભાઈ એ પોતાની જવાબદારી સમજવાની છે કે એવી એમણે એવી રીતે તમારી જોડે રહેવાનું છે. પતિ થયા ને તો પતિ દેવ તરીકે એવા વિશ્વાસ પાત્ર થઈને રહેવાનું છે. એ જેમ જવાબદારી છે ને તેવી રીતે દાદા ભગવાન પોતે એ જવાબદારીથી રહેલા બધા મહાત્મા સાથે, કે મહાત્મા અને દાદા માટે આટલો વિશ્વાસ. એ જે દાદાએ એમની પ્યોરિટી અને એમની સિન્સિયરિટીથી આખી એ જે આખી પોતાની ભૂમિકા ભજવી જાણી, એમાં એ તો પોતે તપમાં જ હતા. પણ એ તપમાં એ આગળ જ વધતા ગયા. એમની તો પ્રગતિ જ થઈ, એમની કલ્યાણ ભાવના હતી. થઈ ખ્યાલ આવ્યો? એટલે તમારે એને હૂંફ તરીકે જોવાનું નથી. એ કેવું છે કે તમે પ્રકૃતિએ કરીને તમારું એમના ઉપરનું એક ડિપેન્ડન્સ છે, પણ એમના તરફથી એ હોવું જોઈએ એ મહત્વનું છે. એ રહ્યા ને એવી રીતે તો તમને આ પરિણામ રહે એમ કહેવાનું. એમ કહેવાના નથી કે મારા કરતા મારા મને એમના પર વિશ્વાસ વધારે છે. આવે જ નહીં. અને બહાર બોલે ને વખતે ખાલી દેખાવા માટે તો અંદર થી કહે કે જવાનું ને વાત એમ કરીને. એ એવી રીતે રહેલા હોય ત્યારે ભલે આખી દુનિયા ગમે તે હોય, પણ એ વાત થવી ને બહુ મોટી વાત છે. બહુ જ મોટી વાત છે. તો પછી હોપ કોને કેવું? એ પ્રાકૃતિક છે. એ નીનાબેન ને રહી તો તેને આપણે શું ઝઘડો છે? એ એક પ્રકૃતિની કમજોરી છે. પણ એને આપણે માથે લેતા નથી. કેમ કમજોરી છે તો કે એમના જે ક્રોધમાન માયા લોભની ભૂમિકા છે ને એમને કમજોર રાખે છે. એની હસ્તી જ એમને વીકનેસ શું કહેવાય અનુભવ કરાવે છે. ખ્યાલ આવ્યો? જેમ કે માયા ને મોહ જે બહેનોમાં હોય ને એ જ એમને એક પ્રકારની ઇનસિક્યોરિટી ઉભી કરાવે. હવે ભયોમાં એ ઓછું હોવાના કારણે એવી રીતે રહે. એ
એટલે એને એમ કહે ને કે સિંહ જેવા રે, કોઈને કાંઠે કરે નહીં. તો એમને વિશ્વાસ થાય કે આપણા સિંહ હારા છે, એમનું રક્ષણ કરશે ને અમારું રક્ષણ કરશે. એક વ્યવહાર છે, એક વ્યવહાર છે. ખાલી એમની હસ્તી, એ અંદરની પોતાનું કેવું છે ને એમની હાજરી, એ આખું એક પરિણામ લાવે છે. એ દાદાની હસ્તી એવી હતી. આ તો એક પતિ તરીકેની ભૂમિકા આપણે કહીએ છીએ. દાદા જ્ઞાની પુરુષ તરીકે જે પોતે અડીખમ ઉભા હતા ને, પડછણ જે પેલા એમાં આવે છે ને, અભૂત પડછણ, અભૂત પડછણ એટલે એમની જે આભા હતી ને, તેમની એ હાજરી. અને એ અમે અને જે પેલામાં આવ્યું ને, અને અમારું જ્ઞાન કીધું, એ અમે એમની એ યશ નામ કર્મની આખી એ છે પ્રભા, એ જે કોઈ લઈ જાય આખા અર્ધ કાળ ચક્ર સુધી ચાલવાની છે. આપણે વિચાર કરો, દાદાની સાંકળ ખેંચજો, નહીં થાય તો મારી પાસે આવજો કરીને કીધું. વાસુદેવે પણ એ જ કીધું, પુરાણ પુરુષ ની વાત કરી છે તે અહીં પ્રગટ થયા છે. મૂળ સ્વરૂપે 24 તીર્થંકર ભગવંતો નું ભેળું સ્વરૂપ એમને નથી કીધું, અને એ સ્વરૂપ આપણું છે. હવે એ જેમ જેમ એ પ્યોરિટી તમારી થતી જશે, તમારું પણ એવું થવાનું. એ હું ની પ્યોરિટી જોઈએ. પેલું તો બધું છે, પણ એ હું એવો થયો ને તો તમારું પૂતગલ પછી એવું થાય. જે પછી શીલ કીધું છે ને, એ શીલ પ્રગટ થાય. આપણો ભાવ છે, આપણે અડીખમ રહીએ છીએ એની સામે. જે થાય છે એના આપણે આધાર આપતા નથી. બરાબર છે. ઓકે સાહેબ, જય સચિદાનંદ, જય સચિદાનંદ. કશ્યપજી, જય સચિદાનંદ. બધાને દીપકાનંદ, જય સચિદાનંદ. વચ્ચે આમથી આમથી સીડી 41 બોલીએ. પહેલી લાઈન છે ને, આમથી આમથી જે ખટકી જતી શૂળ, આમથી આમથી ના શું અર્થ છે? એસે હી હા, બેકાર ને, બિના કારણ. હા, બેકાર. અચ્છા, અને આ લાઈન છે એસા ના, દિમાગ ખટ જાતા હે ના. હા, દિમાગ ખટ જાય ને, ખસી જાય. છ બિના મતલબ છટકી જાય ને, વો છટક જાતી હે બોલતે ના, છટકી જાય દિમાગ માં. થી મેરા દિમાગ દિમાગ માં થી લાવ બોલતે ના, કાંટા ચુગ જાતા હે ના, તો ખટકતા હે, લગતા હે, ચુગતા હે, બિના કારણ કાંટા. અચ્છા, ઠીક હે. તો મતલબ કોઈ ખાસ કારણ નહીં હોતા હૈ, વો એસે હી ચુપ જાતા હૈ, એસા કહેના ચાહીએ. હા, એને સમજ નહીં હૈ, ઇસીલિયે. અચ્છા, સમજ આને પર બડી બડી તકલીફ ભી તકલીફ લગતી નહીં હૈ. અચ્છા, થોડું નીચે નીચે એક દો લાઈન, બે લાઈન છે. વિકલ્પે આડા રસ્તા, ગુસ્તા આડી ગલીઓ માં ચોટે ધૂલ. થોડું સમજાવો શું શું. વિકલ્પે આડા રસ્તા, વિકલ્પે દેખાય નહીં ને, ક્યાં છે? હા, ઓકે ઓકે, તો અહીંયા છે. હા બોલો. ગુસ્તા આડી ગલીઓમાં ચોટે ધૂળ, સંયોગી માત્ર અવસ્થા, પર આદિન પુદગલ સત્તા, જાણી જોવાથી નિજરે, વિકલ્પે આડા રસ્તા. ઓ ક્યાં બોલતે હૈ કે અગર આપ જોશો ને તો એ નિર્જરી જશે, નીકળી જશે. અને એની સામે વિકલ્પ રહેશે કે આનું શું છે, કેમનું છે, ક્લેરિટી નથી, તો એ બધા આડા રસ્તા છે, ફસાવાના રસ્તા છે. આ ગુંચાઈ જાય, બંધન બંધન થાય. પેલામાં એ જ રસ્તા, સંયોગી માત્ર અવસ્થા, પર આધીન પુદગલ સત્તા. જાણી આડા રસ્તા એટલે શું? સીધા રસ્તા, ફસને કા ધંધા હૈ, રસ્તા હૈ, ફસ જાને કા રસ્તા હૈ, મહાત્મા માટે બંધન કા રસ્તા હૈ. મહાત્મા માટે બંધન નથી, પણ મહાત્મા જો જોવા સ્વરૂપે નહીં રહે ને તો એમને કરતા સ્વરૂપે મનાશે જ અસર થઈ જશે. હા, એમના લીધે હું હેરાન થયો કરીને કે છે. તો ચોટે ધૂળ એટલે અસર થઈ જશે. શું કીધું?
ચોંટે ધૂળ લખ્યો છે ને, ઘૂસતા આડી ગલીઓમાં ચોંટે ધૂળ, હા બરાબર છે, એટલે અસર થઈ ગઈ, અસર થાય બધું, નહીં તો કશું અડે એવું નથી. બરોબર છે, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. અચ્છા ડૂબ નિકાલતે આપ બડે આય લાઈક ઇટ. જય સચ્ચિદાનંદ ગીતાબેન. ગીતાબેન, અમીબેન, જય સચ્ચિદાનંદ. દીપકાનંદજી, જય સચ્ચિદાનંદ. આપણે દાદા ભગવાન કાલની અક્રમ વિજ્ઞાનમાં એવું આવ્યું હતું કે તમે ભૂતગલને બ્રેક નહીં મારો અને આત્માને હેન્ડલ મારો, એટલે બ્રેક મારવાનો એટલે થોડું સમજાવો. આપણે શું કીધું, ડખો ડખલ કરું નહીં તેવી શક્તિ આપો કરીને કીધું ને, હા, એટલે એમાં ડખો નહીં કરવાનો, જે વસ્તુ જેમ ચાલતી હોય ને ચાલવા દેવાનું. આપણે જોવા સ્વરૂપે રહેતા ભૂતગલમાં હાથ નહીં નાખ્યો ને એટલે ભૂતગલની જવાબદારી ના આવે, કારણ કે એનું સંચાલન કરતા આપણે કોઈ નથી, એ સંચાલન કુદરતી રીતે થાય છે, એટલે આખરે તો છે ને છેલ્લા પોતે જોવા સ્વરૂપે જ આવી જાય. પછી આજે કરવા પણ જે થાય છે ને તે આપણો અહંકાર એવો સેન્સિટિવ છે આજે કે જે આપણી પાસે બધું કરાવે છે. દાદા કે અમે નિરુપાય સ્થિતિમાં આવી ગયા, નિરુપાય એટલે ઉપાય નહીં કરવાનો, કારણ કે પોતે ઉપાય સ્વરૂપ એવા સ્થિર થઈ ગયા, આપણને ઉપાય સ્વરૂપ પ્રાપ્ત થયું છે પણ એની સ્થિરતા આવી નથી, એટલે એનો વાંધો નથી ત્યાં સુધી કે દેખીતા પ્રયત્ન કરવાના નહીં, એ કામ કરે તો કોઈના થ્રુ કરવાના, છેલ્લા કહીને પ્રાર્થના કરીને મૂકી દેવાના, એ રીતે, એટલે આ રીતે છે, ખ્યાલ આવે. તમારે બોલવાનું પણ રહેશે નહીં, એક પરિસ્થિતિ એવી આવી કે દાદાને તકલીફ પડી, એક જણાએ પાસે મદદ લીધી, બીજાએ દાદાને તકલીફ આપી, તો દાદાએ શું કીધું, તે મદદ કરી એ વ્યવસ્થિત, પેલા હેરાન કર્યું એ વ્યવસ્થિત, બંને વ્યવસ્થિતના ભમરડા છે, તેમાં કોનો દોષ, કુદરતને આ જ મંજૂર છે, એમ કરીને પોતે પછી બેસી ગયા, જેના લીધે એમને ભોગોટો આવ્યો પણ એનો એમને સહજ સ્વીકાર કરી લીધો. એવી રીતે પછી કરીને થાય, પણ એ ધીમે ધીમે કરીને થાય, આપણે પ્રોસેસમાં છે, એટલે જેમ જેમ એ સમજણ પડતી જાય તેમ તેમ આપણી સ્થિરતા આવતી જાય. બરાબર, બરાબર. અને દાદાજી એમાં એમ કીધું કે તમને અમે જે જ્ઞાન આપ્યું છે ને એ અખંડપણું જ જ્ઞાન આપ્યું છે, પણ તમને આ જે બધી બસો આવે છે ને વચ્ચે ઈ તમારું અખંડપણું તમને એમાં એવું થાય છે કે નથી રહેતું, પણ ઈ અખંડપણું જ છે. બરાબર છે, એટલે એમાં શું કહેવાય, એટલે કીધું કે કર્મો એ આવરણ રૂપે આવરણ માત્ર છે, તેનાથી હું મુક્ત એવો શુદ્ધાત્મા છું કરીને જે કીધું છે તેને, એટલે પોતાની ધ્રુવતાને પકડી રાખવાનું છે, એટલે પોતાના ગુણને, અને ગુણ અને દ્રવ્ય કાયમનું અવસ્થા ટેમ્પરરી, એટલે શું મારે જોવું છે, બસ આડે આવી ગઈ તો કઈ મારું જોવાનું બંધ નથી, પણ મને જે જોવું છે મને નથી દેખાતું એની ગૂંચ પડે છે મને, તો તે વખતે મારે બસ ને જોઈ લેવાની છે, એનાથી મારું જોવાની શક્તિ આવરાયેલી નથી, પ્રોબ્લેમ દ્રશ્ય ને જોવાનો પ્રયત્ન કરતો હતો પણ હમણાં આવરણ દેખાય છે,
તો એ તો આવરણ જ છે ને, એ આવરણ આવેલું જતું રહે છે એટલે દ્રશ્ય દેખાશે ત્યાં સુધી મારે શું કરવું, હું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા છું, અરે પણ મને નથી દેખાતું, અરે નથી દેખાતું, પણ તેમાં તમારો જોવાનો ગુણ તો મટી નથી ગયો ને, કારણ કે જોવાનો ગુણ તમને હમણાં બસ દેખાડે છે, તો બસ ને માણો ને હમણાં, પછી બસ જોવું છે એને માણજો, જયારે એ દેખાય ત્યારે એને માણજો, હવે ખબર પડી, એટલે એ જ્ઞાન અખંડપણે છે એવો હું શુદ્ધાત્મા છું, શું કહેતા હતા, એટલે આ બસ પણ દેખાય છે એ પણ એક પ્રકારની જાગૃતિ છે ને, ઓફકોર્સ બસ ને ઓળખી તમે દ્રશ્ય સ્વરૂપ, બસ પણ દ્રશ્ય છે ને પેલું પણ દ્રશ્ય છે, પેલું પણ દ્રશ્ય છે, દ્રષ્ટા સ્વરૂપે છું અખંડપણે, આવરણ છે ને તે સંયોગોનું છે, એ સંયોગ જતો રહેશે એટલે આવરણ ખસી જશે, તે વખતે મને જેને હું જોવા માંગુ છું તે મને દેખાશે, એટલે આ ગુણોની ભજનાની પાછળનો હેતુ આ છે, બહારના સંજોગોમાં જે વખતે જે દેખાય તેને જોઈ લેવું, ઓળખી લેવું, જોવા માંગે છે એ પૂતગલ છે, આડે આવ્યું એ પૂતગલ છે, ખબર પડી, હા પડી, એવી રીતે રાઈટ, અને એમાં એમ કીધું કે અમારી તો બધી બસો ખતમ થઈ ગઈ છે, પૂરી થઈ ગઈ, કારણ કે એમણે એમણે જોઈ જોઈને બધો પૂતગલ ખાલી કરી નાખ્યું, એટલે હવે એમને કશું બસ રહી નહીં, ત્યારે આપણે હજી બસ બધી આવશે એને જોવાની બાકી છે, હજી એટલે બસના પ્રત્યેના જે રાગ દ્વેષ હતા ને એટલા માટે એ વચ્ચે આડે આવે છે, આડે આવે છે, એ જતું રહેશે એટલે પછી નેટ દેખાશે, નેટ એટલે જેમ છે તેમ પૂતગલ દેખાશે, હમણાં એ સારું ખરાબ લગાડે છે, એટલે સારા ખરાબના એના કારણે વસ્તુને જોઈ નથી શકતા જેમ છે તેમ, કરેક્ટ, એટલે આપે જે કાલે કીધું હતું ને કે ઓલા સૂત્રમાં કે અને દાદા ભગવાનને બધે અનેક જ્ઞેયોને એક જ્ઞેય તરીકે જોયું છે એમણે, હા એટલે બીજા કોઈ અભિપ્રાય નહીં ને, અભિપ્રાય નહીં, એક જ પૂતગલ, એક જ પૂતગલ, એટલે આ પૂતગલ છે, એમાં પછી આ સારું ને આ ખરાબ ને આ આવું ને આ તેવું કોઈ અભિપ્રાય નહીં, પણ એ એમાંથી નીકળ્યા આખા પ્રોસેસમાંથી, એટલે કે ચાણીમાંથી ચાટતા ચાટતા નીકળ્યા, એટલે હવે એની માથે પાસે કશું રહ્યું નહીં, એટલે કે અમારે સીધું જ રહે, આપણે રિલેટિવને ઓળંગવું પડે, ત્યારે એમને રિલેટિવ ઓળંગાઈ ગયું એટલે જ્યારે જુઓ ત્યારે રિયલ ની સીધી જ કનેક્ટિવિટી થાય છે, રિયલ રિયલ ની કનેક્ટિવિટી, એટલે એનું રિયલ રિયલ સ્ટેટ કીધું છે, રાઈટ, રિયલ રિયલ સ્ટેટ ને શું કહી છે, ભેદનો એ ભેદ જાણી લીધો એમણે, ઓકે, ભેદનો એ ભેદ જાણી લીધો અને એમાં પોતે રિયલ રિયલ માં આપણે પ્રોસેસમાં છે, એટલે હમણાં આપણે આ સંઘર્ષ રહે, અંદર અંતર સંઘર્ષ રહે, અને એમાંથી એ નીકળતા જઈએ છે, દાદા દાદા કર્યા કરો, છેલ્લા કઈ નહીં તો હું દાદા ભગવાન જેવો શુદ્ધાત્મા છું, જે અમી બેન નું જે થવાનું હોય તે થાય, એમ નહીં કરવાનું કે હું એમની સાથે, એક વખત એવું થાય તો આપણે પેલા કઈ ને ઘર બળવા માંડ્યું તો શું કરવું હવે, પણ મારી કેટલી બધી વાલી ચીજો અંદર છે, અરે તમે તમે સલામત રહ્યા તો એ વસ્તુ પાછી આવશે, બીજી લઈ આવશે, પણ તમે સલામત ના રહ્યા તો કે કૂદકો મારો હમણાં બહાર, ખ્યાલ આવ્યો, મતલબ શું કે એને ઈચ્છવાની જરૂરત નથી, એટલે તમને વિચાર આવે તો તે વખતે એ ઈચ્છાનું સ્વરૂપ ના લે એની જાગૃતિ રાખવાની, એટલે મને જોઈએ, મને જોઈએ એમ કરીને થાય ને તો તમારા બધા પ્રયત્નો ચાલુ થઈ જાય, હવે પ્રયત્નો ચાલે એટલે શું, તમારી ઈચ્છા છે ને એ વસ્તુ બતાડે છે કે વ્યવસ્થિત કામ કરી રહી છે, કુદરત કામ કરી રહી છે, અને કમિંગ ઇવેન્ટ કાસ્ટ ધેર શેડો કેન, એટલે આવી રહ્યું છે, જેને આવે ત્યારે આપણે એને માણીશું, પણ તમને એમ થાય ને કે ના મને હમણાં જ જોઈએ, વાય નોટ નાઉ, તો પછી તમે બધાને હલાવશો, એટલે વ્યવસ્થિતને હલાવશો, એટલે એમાં બધું આખું ઊભું થઈ જાય,
એટલે અજાગૃતિના લીધે તમે ડખો ડખલ કરો વ્યવહારમાં, એટલે ડખો ડખલ કરવું નહીં, કેવળ દેખભાળ કરવાની શક્તિ આપો. એટલે આપણે આવું આવ્યું તો કહે કે હા કઈક આવી રહ્યું છે, ત્યારે જઈશું ત્યાં સુધી હું શુદ્ધાત્મા. હવે એનો બહુ સ્થૂળ દાખલો આપું. તમારા વાલા બેન આવવાના હોય, કોઈ વાલા બેન તો હશે જ ને? હા, એ આવવાનું કે ને, એટલે તમારી અંદર ચાલુ થઈ જાય આમ કરીશું આમ કરીશું આમ કરીશું આમ કરીશું. એટલે એ આવવાના હોય 3 વાગે, અને તમને અંદર થી પેલા કે ને બબલ થતો જાય કે આવવાના 3 વાગે 3 વાગે, અને 3 વાગે આયા નહીં, 3:30 આયા નહીં, 4 વાગે આયા નહીં, શું થયું હશે, કેમ થયું હશે, ફોન આવે નહીં, ફોન કરે લાગે નહીં, તમને અંદર ઉપાધિ થાય. એટલે એ અસર થઈ, ખ્યાલ આવ્યો? હવે તમને કે હું 3 વાગે આવું છું, તો અંદર થી શું થાય, વ્યવસ્થિત જયારે એમને લાવશે ત્યારે આવશે, ત્યારે આપણે એમને મળીશું. હવે ખ્યાલ આવ્યો? તો તમે એ નોર્મલ રહો, તમે નોર્મલ નહીં રહી શકો. કારણ કે એ કેમ નથી રહેવાતું, તો કે એમના માટે જે લાકડીના કસાયો છે બધા, તે તમને નોર્મલ રહેવા દેતા નથી. એટલે એ રીતે આપણે નોર્મલ થતા જઈએ છીએ. સાધુ થયા ને એટલે સાધના કરવાની, શું સાધના કરવાની, અંદર ઈચ્છા થાય ને તો બોલવાની નહીં, અને પછી જોવાનું કે આપણે ઈચ્છા થઈ, 1 તારીખે ઈચ્છા થઈ કે આમ જોઈએ છે, તો હવે તમે જુઓ કે વ્યવસ્થિત કેટલા સમય પછી એને પૂરું પાડે છે. અને ત્યાં સુધી પૂરું નહીં થાય ને ત્યાં સુધી તમારું તપ છે, તપ તપી લેવાનું, બોલવાનું નહીં. બરાબર. અને તમને ખબર પડશે કે એવી ઈચ્છાઓ 5 દિવસે 15 દિવસે પૂરી થાય જ છે તમારા પ્રયત્ન વગર, કારણ કે કુદરતી રચનામાં આવેલું છે. ધીમે ધીમે દાદા કે અમારી સ્થિતિ કેવી છે, અમને વિચાર આવે કે આ મહાત્મા ગરબા ગાય તો સારું, તો એટલી વારમાં તો જોઈએ તો બધા ગરબા ગાવા લાગી ગયા. પછી એમને ગરબા જ ગાય છે તો આમાં કોઈ લાણી કરે તો કેટલું સારું, માતાજીના ગરબા ગાય છે તો આજે 8મે છે અને બધા ગરબા એ ગાય છે તો લાણી તો એમાં કોઈક આવી જાય. દાદા મારી ઈચ્છા છે કે બધા મહાત્માને લાણી કરાવ. દાદા કે બહુ સારું, ખબર પડી. એટલે એક બાજુ વિચાર આવે, હવે માણસ પ્રત્યે કે માણસ સ્વરૂપે આપણું ઐશ્વર્ય આવું છે, પણ એ ઐશ્વર્યને આપણે બધું ડિસ્ટર્બ કરી નાખ્યું. એટલે ઈચ્છા થાય, કારણ કે આપણે લોકોના જીવનમાં વિઘ્ન નાખેલા છે, બાધાઓ નાખેલી છે, એટલે ઈચ્છા પૂરી થતી નથી. સમજાયું? એટલે નવી ઈચ્છાનો સવાલ આવે નહીં, કારણ કે જે હોય આવે તેને આપણે સમજી લઈએ કે આ કંઈક આવે છે, આઈ એમ રેડી, આવે તો બહુ સારું. એટલે આપણે હવે ઉલ્લાસ મરી ગયો એવું નથી, પણ આપણે સમજણથી સ્થિરતા રાખીએ છીએ. એટલે આ બહુ સરસ વાત નીકળી કે ઈચ્છા થાય પણ બોલવું નહીં, અને એને વેટ એન્ડ વોચ કે વ્યવસ્થિતમાં એ ઈચ્છા થઈ છે તો એ પૂરી થવાનું પણ સમય થશે. છે જેના ટર્મ સમય જ થશે, એના સમય જ થાય છે, પણ આપણે અંદરથી ઉતાવળ થઈ જાય છે, કારણ કે એમાં જે રાક્ષસ હોય ને તેના આધારે આપણે ગમતા માણસ આવતા હોય તો કે વહેલા આવી જાય તો સારું, ને ના ગમતા હોય તો આના નહીં આવે તો સારું, એમ કરીને પણ એમાંથી નીકળવાનું છે, બંનેમાં સંભાવે નિકાલ કરવાનો, રાઈટ? અને એમાં પેશન્સ બહુ કામ કરશે. આ સમજણથી જ પેશન્સ આવશે. પેશન્સ આવશે, રાઈટ. જય સચિદાનંદ. ગીતાબેન ક્યાં જતા રહ્યા હતા? કિચનમાં જરા ગઈ. બોલો બોલો. એ સચિદાનંદ સાહેબજી, જય સચિદાનંદ. આપણે બુક નંબર 24, બુક નંબર 24, તારીખ નહીં, પાનું 4/23/8/71 અમદાવાદ, અને નીચે 2 of 110 આપણી બુક નંબર 10. ઓકે, બોલો. હાજી સાહેબ, આમાં દાદા ભગવાન કે છે કે મન બધી ઇન્દ્રિયોના સ્વામી છે,
પ્રતિષ્ઠિત આત્મા એ તેનો સ્વામી નથી, બુદ્ધિ મનનો સ્વામી છે, અહંકારનું કઈ ચલણ નથી, એ તો ફક્ત સહિત કરી આપે એટલું જ, નિશ્ચિત આગળ ને આગળ દેખાડે. આમાં આત્મા અંતસ્કરણમાં ભળ્યો ત્યારે તદ્રુપ થયો અને પૂતગલ રૂપ થઈ જાય છે. હવે આટલે સુધી થોડુંક દાદા ભગવાન નું સમજાઈ ગયું સાહેબજી, પછી આ લીટી નથી સમજાય કે દાદાએ તમોને જે આત્મા આપ્યો છે તે કેવળ આત્મા આપ્યો છે, તે ફરી ગુલાટ ખાય તેવો નથી, પણ તે પચતો નથી, તેને જોઈતા પાચક પ્રસો હોય નહીં એટલે આ કાળને લઈને પચતો નથી. સાહેબ આ છેલ્લી બે લીટી થોડીક સમજાવો ને સાહેબજી. અચ્છા, એટલે આમાં મુદ્દામાં શું કીધું કે પ્રતિષ્ઠિત આત્માની તો ઓળખાણ કરી આપી આપણને. ખરેખર હવે છેલ્લું શું કીધું તમે? છેલ્લું એ કીધું ને કે તમોને આત્મા આપ્યો છે તે કેવળ આત્મા આપ્યો છે, તે ફરી ગુલાટ ખાય તેવો નથી, પણ તે પચતો નથી, તેને જોઈતા પાચક રસો હોય નહીં એટલે આ કાળને લઈને પચતો નથી. સરસ વાત છે. આના પછી આપણને ખબર પડે કે આપણને શું પ્રાપ્ત થયું છે અને એના માટે એક મિનિટ દાદા એ જે આત્મા આપ્યો છે તે કેવળ આત્મા આપ્યો છે, એટલે કે કેવળ જ્ઞાન સ્વરૂપ આત્મા આપેલો છે, સિદ્ધ સ્વરૂપ પરમ જ્યોતિ સ્વરૂપ સિદ્ધ ભગવાન છું પરમ એવો આત્મા આપેલો છે. એટલે પોતે હું જે છે ને, હું આખી ભૂમિકા જે છે એ આખી ધ્રુવ સ્વરૂપે અપાયેલી છે, એટલે આપણે વિજ્ઞાન ઘન આત્મા પ્રાપ્ત થયેલો છે. એટલે હવે એ ગુલાટ ખાય તેવો નથી, એટલે એ અફળ જાય એવો નથી, એ મોક્ષે લઈ જઈને જ છોડશે, પણ તે પચતો નથી, એને જોઈતા પાચક રસો હોય નહીં એટલે આ ગાંડને લઈને પચતો નથી. હવે મોટામાં મોટું પાચક રસ જો આપણે કહીએ ને તો શું છે, મૂળ નિશ્ચય પ્રાપ્ત થયા પછી મન વચન કાયાની એકતા ના હોવાના કારણે આજે આપણે જે કઈ નિશ્ચય કરીએ છીએ ને તે ફળીભૂત થતો નથી, વ્યવહાર પક્ષે ફળીભૂત થતો નથી. એટલા માટે કીધું કે આ જ્ઞાન અંદરથી કામ કરી રહ્યું છે. મારે સંભાવે નિકાલ કરવો છે એને નક્કી રાખજો, થાય નહીં થાય દાદા કે તમારે જોવાનું નહીં, નહીં થાય તો પ્રતિક્રમણ કરજો, કોઈને દુઃખ થાય તો પ્રતિક્રમણ કરી લેજો. તો એ જે અંદરથી નક્કી થયેલું જે છે ને એ શું કરે છે, તો આપણું મન ખાલી બે જ વ્યૂ પોઈન્ટ વાળું થયું એટલે અભિપ્રાય રહિત થઈ ગયું. અભિપ્રાય રહિત, શું અભિપ્રાય રહ્યો? એક નિશ્ચય છે ને બીજો બધો વ્યવહાર, વ્યવહારમાં આ આવું ને આ પેલું ને આ આવું નહીં ને આ તેવું નહીં, કશું જ નહીં, આ વ્યવહાર અને આ નિશ્ચય, એટલે મન અભિપ્રાય રહિત થયું. બરોબર, સદી થતું જાય છે. અને બુદ્ધિમાં કહીએ તો શું, હું નિશ્ચય નિર્ણયથી કેવળ શુદ્ધાત્મા છું. બીજું શું, તો કે આ બધું વ્યવસ્થિત કરે છે, હું કરું પેલો કરે પેલા કરે કશું રહ્યું નહીં. એટલે એ જે આજે જોઈએ પાંચક રસો નહીં એટલે કારણે લઈને પચતો નથી, એટલે કીધું કે ઓછામાં ઓછું એક ભવ લાગશે. એની ખાતરી આપી તમે આગ્રામાં રહેજો. હાજી, હા હા હા, બહુ સુંદર સમાધાન આપ્યું સાહેબજી. મનના આધારે બધી ઇન્દ્રિયોના પર અસર થાય છે, એટલે શું જો તમને કહીએ કે આજે આગળ આવ્યું ને તમને કહું, દેખાયું? હાજી, હા હા, શું પાંચ ઇન્દ્રિયોથી પહેલા મન ઉભું થાય, કઈક જોયું, કઈક સાંભળ્યું, કઈક સુંગવામાં આવ્યું, કઈ ટેસ્ટમાં આવ્યું, કઈ સ્પર્શ્યું, તો તરત તમને મન ઉભું થાય.
મન ઉભું થાય. હવે જો મન ઉભું ના થાય તો કઈ નહીં થાય. પ્રતિષ્ઠિત આત્મા એ તેનો સ્વામી નથી. પ્રતિષ્ઠિત આત્મા એટલે કે અસર બધી મનની છે. આ ઇન્દ્રિયોથી જે જ્ઞાન થાય છે એનાથી અસર પહેલે મનને પહોંચે છે. મનને પહોંચે છે અને મન પછી મનના આધારે પછી ચિત્ત ફોટા બતાડે. બુદ્ધિ મનનો સ્વામી છે. હા, બુદ્ધિ તો બુદ્ધિ એટલે શું? કારણ કે બુદ્ધિ મનના આધારે બતાડે છે. મન વિચાર આવે ને તો પછી મન બુદ્ધિ એને એનું આગળ દેખાડે. મનમાં વિચાર જ નહીં આવ્યો તો બુદ્ધિ કઈ કામ ના કરે. ખરેખર અહંકાર નું કઈ ચલન નથી, એ તો ફક્ત સહી જ કરે. બુદ્ધિ ના આધારે ખાલી આંખો બંધ કરીને આંધળો તેને બુદ્ધિ ના જે નિર્ણય લેવાયો ને. અને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, બુદ્ધિ કર્મ અનુસારીની છે. એ બુદ્ધિના આધારે ચાલે છે એવું જ ને? એ વાત બરાબર, પણ બુદ્ધિ શું છે તો કર્મ ના આધારે ચાલે છે. એટલે જે વખતે માર ખાવાનો હોય ને તે વખતે નિર્ણય ઊંધા લેવાય. જે વખતે બચી જવાનું હોય તો બધા નિર્ણય પોઝિટિવ લેવાય. ખરેખર ખરેખર સમજાયું? ના, હા સરસ સમજાવ્યું સાહેબ. બહુ એટલે અહંકાર તો એ બુદ્ધિના ડિસિઝન પર સહી જ કરે છે. અજ્ઞાનતાથી અંતસ્કરણમાં એટલે મનના કહેવામાં આવી ગયો આખો. એટલે એને શું કહેવાય કે જે આપણે બહુ સરસ રીતે સમજીએ છીએ કે જે ભોગવટો આવે છે કોઈ પણ સંજોગ નું પરિણામ શું? ભોગવટો. એટલે સારું લાગે યા ખરાબ લાગે. હવે સારામાં પોતે ભળે એટલે કે મને સારું લાગ્યું. મને સારું લાગ્યું એટલે એ જે ભોગવટાનો પોતે કરતા થાય છે ભ્રાંતિ થી, એના આધારે જેમના થકી એ સુખ આવેલું હોય ને એ સારા લાગે, એમના માટે સારા ભાવ થાય, એ પૂતગલ રૂપ થઈ જાય છે. હું પૂતગલ રૂપ થઈ જાય છે. પછી એવી રીતે ખરાબ લાગે તો એ ખરાબ દુઃખમાં જેમના થકી એ દુઃખ આવ્યું, નિમિત્ત તેને નિમિત્ત નથી દેખાતું, કરતા દેખાય છે. એટલે કરતા ભાવનો આરોપ થાય છે. અને એ કરતા ભાવનો આરોપ જે થાય તે પછી એના આધારે કર્મ બંધાય. બંધાય છે. વિચાર આવે, બોલે ને નક્કી કરે હવે નહીં છોડું. જે ભીમે કીધું છે ને, કીધું તું ને, કોના માટે? પેલા અર્જુન શું, દુર્યોધન નો ભાઈ શું ભૂલી ગયો હવે, જે એમના માટે કીધું તમને મારી છે એમ કે તમે છાતી ચીરીને તારું લોહી પીશ એમ કરીને નક્કી કર્યું. પણ ત્યારે શું કાળ એવો હતો, મન વાણી કાય ની એકતા હતી એટલે પરિણામ આવ્યું ત્યારે જ. હા, ખ્યાલ આવ્યો? હા એકદમ. પણ એ વેલા મોડે આવે એટલે આ કાળમાં આગળ કારણ સ્વરૂપે થાય. સમજાયું? હા હા હા. ઓકે, એટલે પાચક રસો નહીં, એમ પૂતગલ સરખું નહીં હોવાના કારણે, મન વાણી કાય ની એકતા નહીં હોવાના કારણે કરેલો નિશ્ચય ફળીભૂત થતો નથી. પણ એ અંદર થી કામ કરે છે અને કારણ સ્વરૂપે કામ કરે છે. એટલે આજ્ઞા એ કારણ સ્વરૂપે કામ કરતા પુણ્યાનુબંધી પુણ્યનું ફળ આપે છે કે જે આપણો જન્મ ત્યાં મહાવિદ્ય ક્ષેત્રમાં થાય. અને એના માટે બહુ સરસ પ્રમાણ આપ્યું છે, એ આજ્ઞા 70% પ્રમાણથી થઈ તો એ 70% પ્રમાણથી નેક્સ્ટ ભાવ, નહીં તો એક બે ભાવનું એડજસ્ટમેન્ટ અહીંયા થાય. જે આ છોકરાઓ આપણા ઘરે બધા જન્મે છે ને, જન્મથી જેવી એવી ડાય ડાય વાતો કરે આપણે કે ગાંડા થઈ ગયા, કે ક્યાં આગળ મનમાં જાય આપણી જોડે. ખ્યાલ આવી ગયો? ખરે બહુ સુંદર સમાધાન થયું સાહેબજી. જય સચિદાનંદ. ખૂબ ખૂબ સચિદાનંદ. ગીતાબેન મણિનગર. જય સચિદાનંદ. જય સચિદાનંદ ગીતાબેન. હા દાદા એ કહ્યું ને કે બહેનોમાં મોહ અને કપટ વધારે હોય, તો એ મોહ માટે હું એવું સમજુ છું કે મોહ એટલે આપણી ઘરની વ્યક્તિઓ હોય, આપણે પોતાના સુખ ભોગવવાના હોય કે કોઈ વસ્તુ માટે હોય, તો એ મોહને મોહ કયો છે દાદા? પૂતગલ સુખ. એટલે એમાં જ આ બધું આવી જાય. પૂતગલ સુખની વધારે પડતી લાલસા.
એટલે પણ એ જે પોતાનું આ જે પૂતગલ છે એ કે બધું જે ટોટલ પૂતગલ જુગમાં પોતાનું આવી ગયું અને બીજાનું આવી ગયું. ઓકે, અને કપટ એટલે એ કપટ કેવી રીતે કહ્યું છે દાદા? એટલે એ પૂતગલ સુખ ભોગવવા માટે એ બધા ઊંધા ચત્તા કરે, એટલે કેમ દેખાડવાના દાંત જુદા ને ચાવવાના દાંત જુદા, એટલે દેખાડે કઈ કે કઈ પણ આશય જુદો હોય, એમાં જબરજસ્ત બુદ્ધિ વપરાય અને એ રીતે પોતે સામાને મૂરખ બનાવે, કારણ કે પોતાનો લક્ષ્ય એ પૂતગલ સુખ ની લાલસા પૂરી કરવા માટે હોય. પણ આ બીજાને છેતરે છે આવું, એ તો આ તો આપણને આઈડિયા, એ તો અવાજ બંધ થઈ ગયો. ઘણી વખત તો દાદા કહે છે ને કે બહેનોને ખબર બી ના પડે કે આ કપટ થયું છે, એ ખબર જ ના પડે. પણ એટલે તમારે એક જ તમારે હુક હુક તમારો હુક છે ને એન્કર તમારા ઘરવાળા છે ને એમને રાખી દેવાનું કે જે કે એ કરવાનું તમારે, અને તમારી શું કહેવાય શક્તિ હોય તો એમને પૂછીને કરવાનું, એ કે તો કરવાનું, એ કે નહીં નથી કરવાનું તો નહીં કરવાનું, બરાબર તો છૂટી જવાય. એટલા માટે કીધું કે આ એક ભાવ તમારા ધણીને આધીન થઈને નીકળી જાઓ પછી મારું આધીન પણ તો છે જ તમારે અંદર, પણ આ બહારનો માલ ખાલી કરવા માટે તમારા હસબન્ડનું આધીન પણ તમારા માટે બહુ ઉપયોગી છે. હવે દાદા દવા આપી દીધી, દવા આપી દીધી, પણ આ તો બધા લોકો તમે ખિસ્સા વગર ખિસ્સામાં લઈને ફરતા નથી, એમને હું સમજણ પડે એમ કે એ ભલે ગમે તેટલી છાતી કાઢીને ફરતા પણ મારા તોલે તો કઈ આવે જ નહીં. અમુક જ ભાઈ બહુ જાગ્રત હોય ને સમજવું હોય ને તો બેન ની પકડ માં આવે નહીં, બાકી ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ, નોટ ઇમ્પોસિબલ, વેરી ડિફિકલ્ટ. અને તેમ છતાં જો કોઈ બેન સમજી ગયા હવે તો પોતાની પ્રકૃતિ ની સામે પડે તો એમનામાં દૈવી ગુણ પ્રગટ થાય, અને એ દૈવી ગુણ શું તો કે એમને પૂછ્યા વગર કરે નહીં કશું. હવે એક એક્ઝામ્પલ આપું કે એમને પૂછ્યા વગર કરવું નથી એવું ફાઇનલ ડિસિઝન લઈએ, પણ એમને તો કેવું કે આપણે દાદાના સત્સંગમાં ઇન્ટરેસ્ટ ના હોય, એટલે હવે એમ કે ના તારે આ નથી કરવું. સત્સંગની વાત જુદી છે, એ કે સત્સંગમાં કે તમે મોહ નથી પોષતા, બાકી બીજું તો કશું હતું જ નથી. સત્સંગ ની વાત આખી એને તમે ક્યાં કનેક્ટ કરી દીધું? પેલા વાયર કઈ કનેક્ટ કરે તો કેમ સરખા જોઈને કનેક્ટ નહીં કરવાના, પોઝિટિવ પોઝિટિવ નેગેટિવ નેગેટિવ ગમે તે વાયર આવે તો જોઈને જોડી દેવાના. સમજાયું? આમાં કેવું છે કે કોઈને સત્સંગ ના ગમે એવું ના થાય, પણ તમે સત્સંગમાં જઈને વન સાઇડેડ થઈ જાવ ને પછી એમની છટકી જાય. બરાબર છે, તમે સત્સંગમાં રહીને પણ જો તમારા વ્યવહારથી તમે બધું સારી રીતે રહેતા હોય તો એ સત્સંગમાં આવશે. હા, ખ્યાલ આવ્યો, એ જરૂરી છે. પણ વન સાઇડેડ થઈ જાય એટલે એમને છટકી જાય કે મારે નથી જોઈએ. હા, આજે જે જાતનું બહાર સત્સંગ અને બધા ધાર્મિક એની વાતાવરણ છે, ધે ડોન્ટ વોન્ટ ટુ ટ્રસ્ટ એની ગુરુ. હા, એમની વાત ખોટી નથી, કારણ કે એટલા બધા કૌભાંડો થાય છે એટલે એમને કે ક્યાં બેન માં ક્યાં ફસાય છે હવે એમ કરીને એમને સ્વાભાવિક અંદર રહે. હા, સમજાય. હા હા હા, એટલા માટે. પણ એમને જો વિશ્વાસ આવી જાય તો બંને પછી દાદા પાસે આવે. બરાબર, હા, જ્ઞાન તો લીધું છે એમને, બી લીધું છે. હા, એટલે પછી એ તો સમય છે, પછી આ બધું કેટલું બધું વસ્તુ બનતી નથી, બધી એક બને છે. હા, એટલે આ તો કઈ નાની વસ્તુ પણ બની જાય તો મગજ ફરવા માંડે ઇઝીલી. હા, એટલે પછી કે ના ભાઈ હું મારી રીતે બરાબર છું એમ કરીને કહી દે. ખ્યાલ આવ્યું? હા હા હા. હવે બીજું એક પૂછું, જલ્દી બોલો. હા, એમણે અરે દાદા રે હમણાં આપણે પેલા માં આવ્યું આપમાં કે આજ આપણે આ જન્મમાં ભોગવીએ છીએ, ગયા જન્મનું જ હોય કે આગળના બધા ઘણા બધા જન્મનું હોય? ત્યારે હોય, આજનું નથી. એવું નહીં કે એક જ ગયા જન્મનું જ નથી. હા, ગયા જન્મનું જ ખાલી આ જન્મમાં ફરવર્ડ થયું હોય એવું ના હોય? જો મહાવીર ભગવાન ને ક્યારે, એ રાજા ક્યારે હતા, ત્રિપુરુષ્ટ નારાયણ વાસુદેવ નારાયણ ક્યારે હતા, અર્ધકાળ ચક્રના પહેલા વાસુદેવ નારાયણ, અને તે વખત એમણે સૈયા બાલકના કાનમાં પેલું નાખેલું
એનું પરિણામ પોતે તીર્થંકર ભગવાન થયા આ કાળના છેડે, ચોથા આકારના છેડે એમને આ થયું. ખ્યાલ આવે? પણ મૂળ વાત સમજવાની, કોઈ પણ કર્મ એના ફળ આપ્યા વગર જાય નહીં. એનો વિકલ્પ નથી કરવાનો, પણ આ જ્ઞાન એવું છે કે તમને બધામાંથી છોડાવે. બરાબર છે? બરાબર. હા બરાબર છે. એટલે એ વિશ્વાસ પર અને દાદા દાદા કરતા રહેવા. બરાબર. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ખરે જાય. જય સચ્ચિદાનંદ. મણા હતા કઈ મરાઠી બોલું કા? અને કઈ નહીં, મરાઠી નહીં, ગુજરાતી માં ગુજરાતી સત્સંગ આયા. હા, તમે माला ये विचार ये चल रहा था ना अपना सत्संग, तो एक मन में प्रश्न आया कि मोक्ष क्या है. मोक्ष एक सुख की अनुभूति का होना, बराबर है ना साहब? और कभी कभी ये माया क्या है, माया जन्म से मरण तक कुदरत के हिसाब में रहती है. क्यों उसमें ढको ढकल करना चाहिए कि नहीं? देखो ऐसा, ये गुजराती में बोलू चलते ना? હા ચાલશે ચાલશે. જો કેવું છે, જ્ઞાન મળ્યા પછી જેમ આપણે પરણી ગયા પછી પેલા શું કહેવાય, કુંવારા કહેવાય કે ના કહેવાય? પરણ્યા પછી કુંવારા કહેવાય કે ના કહેવાય? ના કહેવાય. ના કહેવાય. એવી રીતે આવું જ્ઞાન મળ્યા પછી કોઈ માયા રહેતી નથી. સમજાયું? ઉદગલ તમારું રહેતું નથી. તમને પૂતગલ થી છૂટા કર્યા, પણ આપણને જે રીતે જ્ઞાન મળેલું છે તેના આધારે. પેલા કે એક્ઝામ્પલ આપ્યો ને, મુંબઈની ગાડીમાં જબ્બો પહેરીને ગયેલા હોય ને, તો તમે આગળ નીકળી જાવ ને જબ્બો પાછળ રહી જાય, એટલે ફાટી જાય ને કઈ પણ થઈ જાય. ખેંચી કાઢે, એટલે ખેંચી કાઢે નહીં કે કસામાં કસા ભરાઈ જાય, કોઈના બેગમાં ભરાઈ જાય, કોઈના કસામાં ભરાઈ જાય. એવી રીતે આપણે આગળ નીકળી ગયા છે અને ભૂતગલ પાછળ રહી ગયું છે. એટલે કે આપણે શુદ્ધાત્મા થઈ ગયા, પણ બધી ખરે એટલે સુરેશજીને માયા રહી. એટલે કે સુરેશભાઈ નો વ્યવહાર બધો ક્રોધમાન માયા લોભ વાળો છે. તો કે એના માટે શું કરવાનું? તો કે આ જ્ઞાન આપ્યું છે, આજ્ઞા આપી છે, આજ્ઞા પ્રમાણે રહેશો એટલે તમારી હું પ્રાપ્ત થયા પછી પણ અંતરાત્મા એ છે, કારણ કે હજી વ્યવહારનું ચોખ્ખું કરવાનું બાકી છે. દાદા કે તો તમારું વ્યવહાર ચોખ્ખો હોય ને તો તમારું અહીંયા જ્ઞાન ને કેવળ જ્ઞાન થઈ જાય. જો એ જશે ના ધીરે ધીરે જ્ઞાન થી, હા એ તો થાય છે ને. એટલે આ વ્યવહાર થી, એટલે આ વ્યવહાર નો બધો ઉકેલ આવે છે. આ માયા બધી છે ને એ ખાલી થતી જાય. સાચી છે. આપણી પાસે આટલું છે, પછી આની પાસે જવાની ક્યાં જરૂરત છે? આ તો અંદર માયા ખેંચ ખેંચ કરે, તો પછી તમે માયા ને સમજાવી દો. એવા છે સાયન્ટિસ્ટ, ધીમે ધીમે કરીને સમજણ આખી આપણી ખુલ્લી થાય. બાબાને આપી દીધો અને પછી પોતે પુણી વાળીને એટલું જ કામ કરતા હતા કે હવે શું? તો કે ભગવાને આપેલું ધ્યાન, જ્ઞાન, ધ્યાન અને એમાં જ રહીને હવે આ બહુ કલ્યાણ અર્થે પૂરો કરી દેવો છે. હવે એ ટાઈમ નહીં આવે ત્યાં સુધી સુરેશજી ને થાય કે અહીંયા જઈ આવું ને ત્યાં જઈ આવું, તો જઈ આવો, હું તમારી જોડે છું, હું તમને ખોવાઈ નહીં દેવા. એટલે ખરે મહિનામાં માલ પડેલો છે હજી, તે જાય એને વ્યવસ્થિત લઈ જાય, પણ તમે ખરે સાથે રહી રહીને એમને ચોખ્ખું કર્યા કરો. પછી એ જરૂર એનું ચોખ્ખું થઈ જશે, પછી બહાર જવાનું નહીં થાય. બરાબર. આ જ્ઞાન પછી એ ના જીવન નું યથાર્થ શું છે અત્યારે જવાબ આવ્યા જ કરશે. બરાબર. સત્સંગ છૂટી ગયો તો પછી તમે તમારા પર આવી ગયા. સાચી વાત, સાચી વાત. કારણ કે સત્સંગમાં એવું છે ને, તમે નહીં જાગો તો લોકો તમને ધકેલીને જગાડશે.
સાથે રહ્યા ને એટલે પછી કે શું સુયા કરો છો, શું આમ કરો છો ને તેમ કરો છો ને એમ કરો, બરાબર બરાબર બરાબર. જય સચ્ચિદાનંદ. હા અચ્છે અચ્છે, સાયન્ટિસ્ટો તો બહાર બહુત કુછ કિયા, અભી અંદર કરો. રાઈટ રાઈટ, જોબ કર રહે હૈ, બહુત અચ્છા, વેરી ગુડ. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ડોક્ટર મમકીનભાઈ. જય સચ્ચિદાનંદ સાહેબ. જય સચ્ચિદાનંદ. પ્રગટ અનુભવ જ્ઞાન સૂત્ર શ્રેણી 29. સૂત્ર નંબર 192. બોલો. વેદક પદ એ તન્મય સ્વરૂપે ના હોય, એ સંયોગ સંબંધ સ્વરૂપે હોય. વેદક પદ, વેદક પદ, હા હા, વેદક પદ એ મહાત્માઓ માટે કારણ કારણ પદ ખુલ્લું થતા રસ્તામાં વચ્ચેનું પદ છે. વેદક પદમાં ભોગવતાની વેદનાઓ બધી દ્વંદ્વાત્મક દશાવાળી હોય, ત્યાં જોવા જાણવા પણ રહી ના શકતું હોય એવી એ પદની દશા છે. પરંતુ અંદર જો છૂટાપણું હોય, એમાં હું પણ ભરેલું ન હોય અને ભાષ્યમાન પરિણામ હોય, તન્મય પરિણામ ના હોય, એટલે આપણને એવું લાગે કે મને થઈ ગયું, પણ એ રિયલ નથી, ફક્ત ભાષે છે. એક મિનિટ જી, તમે કઈ શ્રેણી કીધી? 29. 29 29 મિનિટ, ભૂલ થઈ ગઈ જરા, મેં કીધું આ નંબર કેમ જુદો દેખાય છે. ઓકે, એટલે વેદક એ તન્મય રૂપે ના હોય, એ તો ખ્યાલ આવ્યો ને? હા હા, એટલે કઈ બળી રહ્યું છે એવું ખબર પડે, કારણ કે તન્મય સ્વરૂપ થવા માટે હું બમકીનભાઈ છું એ હોવું જરૂરી છે. બિલકુલ બરાબર, ક્લિયર. એ સંયોગ સંબંધ રૂપે હોય, સંયોગ સંબંધ રૂપે એટલે બમકીનભાઈ તમારી જોડે છે ને, સંયોગ સંબંધ છે ને તમારી જોડે નો, એટલે એને નિકટતાના લીધે તમને એવું થાય, પેલી ઝેણ આવે એમ કે ને, ગેસની પાસે ઉભો હોય ને ગરમી લાગ્યા કરે, એના જેવું છે. નિકટતાના લીધે એ થાય કે મને થાય છે કરીને, એ વેદક પરિણામ છે. વેદક પદ એ મહાત્માઓ માટે કારણ કારણ પદ ખુલ્લું થતા રસ્તામાં વચ્ચેનું પદ છે, એટલે કે બરોડા થી મુંબઈ જતા હોય ને, વચ્ચે પેલું સુરત આવે ને, એના જેવું છે, એ વચ્ચેનું પદ છે. એટલે તન્મયાકાર પરિણામ માંથી છૂટી ગયા, તન્મયાકાર પરિણામ માંથી છૂટી ગયા અને આ વેદક પરિણામ હમણાં રહે છે. વેદક પરિણામ એટલે તમે ખરેખર વેદનારા નથી અને તમને અંદર રહ્યા કરે છે કે મને થાય છે. વેદક પદમાં ભોગવટાની વેદનાઓ બધી દ્વંદ્વાત્મક દશા વાળી હોય. દ્વંદ્વાત્મક દશા એટલે સ્પષ્ટપણે ખબર નથી પડતી કે આ મને થાય છે કે મને નથી થતું. દ્વંદ્વાત્મક એટલે વેદક પદમાં ભોગવટાની વેદનાઓ બધી દ્વંદ્વાત્મક દશા વાળી હોય, એટલે ભોગવટો જે આવે તેની ક્લેરિટી રહેતી નથી કે આ તો બમકીનભાઈ ને છે, હું તો જોનારો છું. ત્યાં જોવા જાણવા પણ રહી ના શકતું હોય એવી એ પદની દશા છે, પરંતુ અંદર છૂટાપણું હોય એટલે તમે શું, બમકીનભાઈ તમે કોણ, હું શુદ્ધાત્મા છું, એ શું બતાડે? તમે છૂટા છો, રાઈટ, તમે છૂટા છો. પણ આ વેદક પરિણામ એ વચ્ચેની ભૂમિકા એવી ઊભી થાય કે તમે જોવા સ્વરૂપે રહી નથી શકતા.
એટલે એવી એ પદની દશા છે, અંદર છૂટું તો હોય, એમાં હું પણ ભરેલું ના હોય, એટલે હું તો શુદ્ધાત્મા છું. કેટલો કેટલી ખાતરી છે હું શુદ્ધાત્મા છું તેની? બિલકુલ 100% બરાબર છે. એટલે હું પણ ભરેલું ના હોય, રાઈટ. ભાષ્યમાન પરિણામ હોય. ભાષ્યમાન પરિણામ એટલે શું? કે મારું કરીને લાગે, મને હજી આવું છે, મને હજી અસર થાય છે. ભાષ્યમાન પરિણામ હોય, તન્મય પરિણામ ના હોય. હવે ખરેખર તન્મય એટલે એકાકાર પરિણામ, જ્ઞાન પછીના તન્મયાકાર પરિણામ એ ખરેખર ભાષ્યમાન પરિણામ છે. બિલકુલ. નથી નથી, છતાં લાગે છે, લાગે છે, રાઈટ, બિલકુલ. એટલે આપણે એવું લાગે, આપણને એવું લાગે કે મને થઈ ગયું, બરાબર, પણ એ રિયલ થી ફક્ત ભાસે છે. સમજાઈ ગયું? બિલકુલ, બહુ સરસ. એટલે આવું છે. એટલે આપણે તમે એટલે સંજોગ વખતે એનો આ ધક્કો હોય છે, વેદક પરિણામ નો ધક્કો હોય છે. એટલે તમે જયારે સંજોગ માંથી બહાર આવો ને, એટલે પછી થોડું જોઈ લેવાનું કે આ થયું શું એક્ઝેક્ટલી, તો તમને તમને ખબર પડે ના હું શુદ્ધાત્મા છું. તો તે વખતે શું થયું? તો કે આ મારું કરીને લાગે છે ને, ભાષ્યમાન પરિણામ હોય એટલે મારું કરીને લાગે છે ને, તેના લીધે એ મારાપણાના લીધે તમને ખબર નથી, એટલે સોરી, પોતાપણાના લીધે ખબર નથી પડતી. એ મારાપણું જે અંદર ઊભું થાય ને, બમકીનભાઈ બોલે કે યાર મને નહીં ગમ્યું, આ કઈ હોતું હશે, આ મને બહુ ગમ્યું, આ શ્રેય આ બધું કરે છે ને મને બહુ ગમે છે, આ કરે છે ને બિલકુલ નથી ગમતું, રાઈટ. હવે એ જે મને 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 કરીને થાય છે ને, તેમાં ભાષ્યમાન પરિણામ થી પોતે થઈ જાય છે, એટલે અસર થાય છે, રાઈટ. એટલે હવે તમે પાછળથી તમે ફક્ત જોઈ લેશો ને, તો તમને ખબર પડી જશે એ જુદું છે. એટલે એમ આ હોમવર્ક કરતા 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 પછી તે વખતે તમને એવું રહેશે, એટલે વેદક પરિણામમાં તમે છૂટા રહી શકશો. તમને એમ નહીં ભાસશે કે મને થયું કરીને, મને કરીને બોલાશે કરું, પણ તમે નહીં થાવ. ક્લિયર? રાઈટ. જય સચિદાનંદ. જય સચિદાનંદ. ગીતા બેન, ગીતા બેન અલવર, શાંતિ કાકા, અનમ્યુટ અનમ્યુટ હો ગયા? યે હો ગયા, હો ગયા. ઓકે ઓકે ઓકે. શાંતિ કાકા પછી લઈએ તમને. હા, બોલીએ ગીતા બેન. જય સચિદાનંદ. જય સચિદાનંદ. યે કહે રહી દીપ કરણજી કી મન વચન કાયા હૈ યે તો કર્મો કે ભુગતાન કા સાધન હૈ. હા, ફિર યે તો કુરુક્ષેત્ર હુઆ, વૃંદાવન કહાં હુઆ? વૃંદાવન તો સિદ્ધ ક્ષેત્ર કી આત્મા હી હુઈ. ફિર નહીં, વો જો સિદ્ધાત્મા અંદર બેઠે હૈ ના, પ્રજ્ઞા શક્તિ કે પ્રતિનિધિ સે, પ્રતિનિધિત્વ કરતા હૈ સિદ્ધત્વ કા, ઉસે વાર નહીં આને કા, મેં શુદ્ધાત્મા હું કરકે. કે ગીતા બેન હૈ વો કુરુક્ષેત્ર હૈ. અહંકાર ને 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 અહં
आप समझे, तो उसका मतलब क्या है कि इसका ये जो परिणाम है वो आके परिणाम देकर चले जाएगा, और जहां पर आप यानी वहां अलग से बैठे हुए प्रज्ञा शक्ति यानी शुद्धात्मा के साथ बैठे हुए आप कुछ भी अंदर चलता है ना गीता बेन के अंदर जो चलता है उसके प्रति, तो वहां आपको प्रतिगमन कर देना है, आप समझे। और जहां क्योंकि अंतरात्मा दशा में है, अगर गीता बेन कोई जागृति करते हैं और तकलीफ किसी को दुख देते हैं तो आप प्रतिक्रमण कर दो, आप समझे। दो हाँ। काम करना है, देखने का भी काम करना है और करने का भी काम करना है। करने का क्या, पुद्गल को ठीक करने का वो काम व्यवहार दृष्टि से वो आपकी जिम्मेदारी बनती है कि गीता बेन जो जल्दबाजी करते हैं तो वहां पर
उनको सुधारना वो आपकी जिम्मेदारी है व्यवहार दृष्टि से। व्यवहार से वो करेंगे, व्यवहार वो कर्म का परिणाम है, व्यवहार दृष्टि वो आज्ञा पालन का परिणाम है। और व्यवहार दृष्टि निषेध दृष्टि के बगैर हो नहीं सकती है। तो आप देखेंगे, समझेंगे, सुधारेंगे, तो वो आपने व्यवहार दृष्टि की जिम्मेदारी निभाई। समझ गए? तो ये तो कृष्ण भगवान को जीतना ही है, ठीक है। तो ये समय निकालना है, वो 18 कोठा युद्ध जो चला था वो अपना इतना लंबा चलने वाला नहीं है, ठीक है। ओके, यही सच्चिदानंद। यही सच्चिदानंद। यही सच्चिदानंद। डॉक्टर कश्यप जी। हाँ जी, वो अब बीजू लाइन आप आपात ना आमती आमती ना थोड़ो नथी समझातो असहयोगी अवस्था अड़की तो फफड़ी जैसे वो कौन सा है नंबर वो पद का? CD 41 ठीक है। क्या बताया? असहयोगी अवस्था अड़की तो फफड़ी जैसे उर कहाँ है? हाँ, फफड़ी जैसे उर। हाँ, संयोगी ऐसा है, अमथी अमथी जो ये खटकी जाती सूड, हाँ, बेकार में जो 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 लग जाता है ना, हाँ, संयोगी अवस्था अटकी तो फफड़ी जैसे उर। हाँ, इसका मतलब क्या है कि संयोग अगर अटक गया इस तरह से, हाँ, उसकी असर हो गई तो अंदर सब हिल जाएगा, फफड़ी जो इतने अंदर सब हिल जाएगा, परेशान हो जाएंगे आप। यही थोड़ा फफड़ी जैसे और मतलब क्या वो जो उसकी असर हो जाएगी, हिल जाता अंदर से चित, मतलब क्या ये मन हिल जाता है और मतलब क्या चित का चित बोल रहे हैं। एक बात बताता हूँ, अब ये कोविड चलता है ना सब जगह पे, थोड़ी आपको खांसी आ जाएगी वगैरह होगा ना, तो अंदर होगा अरे मुझे कोविड तो नहीं हो गया, तो अंदर से सब हिल जाएंगे ना। हाँ, तो इस तरह से वो बाहर की असर ऐसे हो जाती है अंदर, और मतलब अंदर से सब अंदर अंदर अंदर। अच्छा, ओके, ठीक है। जय सच्चिदानंद। शांति काका। जय सच्चिदानंद। दीपकानंद जी। जय सच्चिदानंद। अबे आपने भाष्यमान परिणाम विषय बात करी, करेक्ट, पण जरे भाष्यमान आ तो मन ने मनावा माटेनु થાય કે અંદર તો આમ તો આખો આત્મા ભૂલી જવાય અને છતાં એ ભાષે છે સંજોગ એટલો હાવી થાય આપડા ઉપર, હા, કે આપણને ઘડીભર એમ જ થઈ જાય કે ખરેખર હું આત્મા છું જ નહીં, હું જ શાંતિભાઈ છું, હા, એટલું બધું થઈ જાય ના, જો તે વખત એવું થાય એ પોતાપણાની અસર છે, પણ બાજુમાં બા બેસેલા હોય કે મિલનભાઈ હોય કે સમ્યક હોય, તમને કહે દાદા તમે કોણ છો બોલો સાચે સાચ કહો છો, એ તો શું કહેશો, શું કહેશો? શુદ્ધાત્મા। હા, એટલે એ શું બતાડે છે કે તે વખતે પ્રતિતિ અંદર કામ કરતી હોય છે પણ લક્ષ ચૂકી જવાય છે, કારણ કે ઉદયનો ધક્કો પાવરફુલ છે, એ ભાષ્યમાન પરિણામ, એટલે તમે નથી છતાં એવું ભાષે કે મને જ થયું કરીને, હા, અને બુદ્ધિ પાછી એને ટેકો આપે એટલે તમને હાવ અંધારું થઈ જાય જેવું, આજુબાજુ વાળા પણ જાણે છે કે દાદા શું થયું તમે કેમ આમ એવું કરો છો, એટલે પછી એમાં કોઈ એવું કહે કે સમ્યક બોલો હમણાં હમણાં બધો સત્સંગ ને બધું સરસ કરે છે ને, તો કે દાદા તમે કોણ છો જલ્દી બોલો, તો તમે તમે જાગી જાઓ, હે હું શુદ્ધાત્મા છું, પછી ઓરિજિનલ ક્ષત્રિય પટેલ આવી ના જાય, બોલો ને, ત્યાં જતા રહ્યા, એ વખતે એમ થાય કે જાણે દાદાનું આ જ્ઞાન આટલું બધું હતું તોય ભૂલી ગયો, ના ના, એ ઉદયનો ધક્કો છે, કોઈને પણ થઈ શકે। જો હું તમને એક દાખલો આપું નાનો સરખો, આ તો સમજવાનું, એક્સિડન્ટ વખતે 1986 ડિસેમ્બરમાં દાદા ભગવાન નું જે એક્સિડન્ટ થયું હતું ને, ક્ષણ માટે દાદાને એક ખ્યાલ નતો રહ્યો, એમ કરીને એમણે પોતે જ કીધું હતું, દાદા કહે છે કે એનો મને ખટકો રહે છે, હવે જો એવા તીવ્ર ઉદય પરિણામ જ્ઞાની પુરુષને જો અસર કરી શકે છે
તો આપણે તો એમની કક્ષાના છે નહીં ને, આપણે તો ઉપાધી મળેલું છે અને એવા એવામાં પણ આપણે જાગી જઈએ છે તે મોટી વાત નથી, મોટી ઉપલબ્ધિ છે ને આપણા માટે. એટલે મૂળ વાત શું છે કે પ્રતિક્રમણ ચૂકી ગયેલા છે તે પ્રતિક્રમણ કરીને આગળ વધો, બસ બરાબર ખ્યાલ આવ્યો. અને મને ખબર પડી ને કે હું કોણ છું, ભલે કોઈએ મને જગાડ્યો પણ ત્યાંથી એ થયું તે મને નથી, એ ક્લિયર થઈ જાય ને. હા થઈ જાય. અરે પણ ત્યારે મને ખ્યાલ કેમ નહીં હતો કે ધક્કાની અસર થી. હા ખ્યાલ આવ્યો. હવે એવો કોઈ ધક્કો જો દાદાને ક્ષણ માટે કરી શકે છે તો આપણને થોડી વધારે આપણને કરી આવી શકે, પણ એના માટે એમને જે ખટકો રહેતો હતો એવો ખટકો આપણને આ મોટી અવસ્થામાં ચૂકી જવાય તેવો રહેતો નથી. એટલે આપણે એની પાછળ હેન્ડલ મારવાનું છે, જાગવાનું છે. એ જાગો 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 જાગો. બરાબર બરાબર. જય સચિદાનંદ. જય સચિદાનંદ. કાજલબેન લાસ્ટ સવાલ. જય સચિદાનંદ. શાંતિ કાકા વાત કરી, એવો જ મારો છે કે હમણાં હમણાં સંજોગો નું એટલું દબાણ હતું તો સત્સંગ સંભળાયું. ના કાજલ ને છે પણ ત્યારે હા પાકું, એમાં કોઈ શંકા નથી ને. ઈ તો અત્યારે હું તમારી સાથે પાકું જ બોલીશ પણ ત્યારે કાજલ જ હતી, એવું જ હતું. નિમિત્ત ઉપર સંપૂર્ણ કરતા દેખાય, પછી એના ઉપર હિંસકતા એટલી ઉભી થાય અને પાછો સત્સંગ સાંભળવાનો કોઈ ટાઈમ ન મળે, આવું બધું ત્યારે એમ થાય કે આપણે દર્દી જી પેલા હતા એવા હજી છીએ. સમજણ બરાબર થઈ ન હોય એવું બરાબર છે આ મને જી સમજાય છે. આપણે શું કહીએ, સંજોગોના ધક્કામાં આપણી સમજણ કામ ના પણ કરે પણ ત્યાર પછી સંજોગોનો ધક્કો ઓછો થઈ જાય ને પછી વાતને સમજી લેવાનું. જેમ આપણે કહીએ કે બધા મહેમાન બહુ આવેલા હોય ને બધો ધમાલ હોય ઘરમાં તો કે તમે કે ત્યારે જ બધું કે થોડું સાફ કરો, તમે બધું એક ખૂણામાં રહેવા દો ને, બધું મૂકી દો હમણાં સાઈડ પર, હમણાં આપણે બધો ધસારો જતો રહે પછી શાંતિથી બેસીને વન બાય વન બધું કાઢીને સાફ કરી લેવાનું. સમજાયું? એટલે તે વખતે આપણે કામ નથી કરી શક્યા એનો વિકલ્પ નથી કરવાનો, પણ તે ધક્કો જ એવો હતો કે તે વખતે તમે કશું કરી શકો નહીં. એવી રીતે બધા જતા રહ્યા એટલે તમને મોકળાશ થઈ ગયા, હવે કોઈ હલાવવાનું રહ્યું નહીં, એટલે પછી શાંતિથી વન બાય વન લઈને ચોખ્ખું કરી દેવાનું. અને એક વસ્તુ સમજવાની કે આ મળ્યું છે ને એ જતું નથી રહેતું પણ ધક્કામાં દેખાતું નથી. બહુ વાદળા હોય તો સૂર્યનારાયણ દેખાય ને, એટલે કે સૂર્યનારાયણ જતા થોડી રહ્યા છે છે જ, પણ તે વખતે આપણને દેખાય ને એટલે આપણને અંદર થી ખટકારો રહે કે આવું ના હોવું જોઈએ એટલું બધું. ધક્કો એવો હોય તો ખ્યાલ આવ્યો, એટલે આપણે પાછળથી બધું રિપેર કરી દેવાનું. જેમ તમે બધું પતી ગયા પછી સૂતા પહેલા બધું ક્લિયર કરીને રસોડું ચોખ્ખું કરીને વાસણ બધા સરખા કરીને નથી સુઈ જતા, કરો કરાવો ગમે તે પણ પતાવી દો ખરું, એવી રીતે કરી દેવા. પછી જે તે વખતે ના થયું ને એ બધું એ તો સંજોગો હોય તેને ના થાય. ખ્યાલ આવ્યું? છેલ્લા ભાવમાં આવું બધું પેન્ડિંગ નહીં રહે, છેલ્લા ભાવમાં ગમે તેવો પણ ધસારો આવે ને તો એનો ઉકેલ આવી જાય. પણ આપણો આ છેલ્લો ભાવ નથી એટલે આપણે ઉતાવળ નહીં કરવાનું, ધીમે ધીમે દાદાને સાથે રાખીને બધું મોકળાશ થાય ત્યારે બધું ક્લિયર કરી દેવાનું. અને ત્યારે સંજોગોમાં તો આપણે એવું ઉભું થાય ને કે પ્રતિક્રમણ આનું કરવું જોઈએ તો મૂકી દે, ના આનું પ્રતિક્રમણ જ ન હોય હું જી કહું છું એ જ સાચું. હા એ બરાબર છે, કરવા દો ને પછી પછી જોઈશ એમ કે બાબા ને કે ને તોફાન ચડ્યો હોય ને તો પછી પછી લાકડી લઈને ફરી વળવાનો, હવે આઈ હવે આવી જા મારા હાથમાં આવે છે હવે ચાલ. એટલે પછી ત્યારે છોકરો બુ જીતે ચડે તો શું કરવાનું, માથાકૂટ કરવાની મગજ મારી થાય, એટલે કે એની જીત કર્યા કરવા દો. પછી આપણે જયારે બધું તાડું પડે ને પછી એને કે હવે આય હવે આ બધું આવ ખબર પડી, પછી એ નરમ થઈ જશે, મમ્મી ભૂલ થઈ ગઈ સોરી સોરી. એવી રીતે કાજલબેને કહે છે કે મારી ભૂલ થઈ ગઈ આવું નહીં કરવું જોઈએ.
અને આ વાત પછી જયારે સત્સંગ ચાલતો હોય ને આપણે એનો ઢગલો ન કરીએ ને વાત ખુલ્લી ન કરીએ ત્યાં સુધી અંદર ચેન ન પડે કે આ શું સત્સંગ કર્યો તેને શું સાંભળ્યું. એ તો સારી વસ્તુ છે ને, આ કંજા સત્સંગમાં જે આલોચના છે ને એ બહુ સારી છે. અને આપણે આવી રીતે આલોચના કરી દઈએ જો શક્તિ હોય ને કરી નાખો તો એ તમને પછી એ બાબત અંદર રહે નહીં. પછી અમારી અંદર એક શક્તિ ખુલ્લી થાય, એ શક્તિ પછી કામ કરે એમાંથી નીકળવા માટે. બહુ સારી વસ્તુ છે. આ સત્સંગની ખરેખર જોવા જાય તો દિવ્યતા જ આ છે કે આપણે કુદરતી રીતે આલોચના કરાવે અને આલોચના થઈ એટલે હવે એ જવાની, એ ભૂલ જવાની એના જેવું. બરાબર બરાબર. ઓકે, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. સમય થયો છે, ત્રિમંત્ર બોલાવું છું, તમે ફોલો કરજો. નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોયે સવ સાહુણમ, નમો લોયે સવ સાહુણમ, એસો પંચન મુકારો, એસો પંચન મુકારો, સવ પાવક પણાસણો, સવ પાવક પણાસણો, મંગલાણમ ચ સૌવેસિમ, મંગલાણમ ચ સૌવેસિમ, પરમમ હવૈ મંગલમ, પરમમ હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.